Hare Krishna Badane. Welcome you all to ISKCON Mangaluru Sri Sri Radha Govind Temple Kulai na level 1 course ma Bhagavad Gita શીખો 18 અધ્યાય 18 દિવસમાં અને આજે આપણે ચેપ્ટર 15 લેવાના છે અને હું દેવલ તમારી સાથે આજે જોડાણી છું અને આ કોર્સ હિઝ ગ્રેસ ના મનીષદાસ પ્રભુના ગાઈડન્સમાં સંચાલિત છે. તો આજે આપણે 15 ચેપ્ટર લઈએ એના પહેલા મંગલાચરણ લઈ લઉં છું હું. So just a moment, let me share my screen. Yeah. Om Ajnanatimirandhasya Jnananjana-shalakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namaha Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupah Kadamahyam Dadati Swapadantikam Vandeham Shri Guruho Shri Yuta Padakamalam Shri Gurun Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadhavaitam Savadhutam Parijana Sahitam Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sahagana Raghunathan Sahagana Lalita Shri Vishakhan Vitanscha He Krishna Karuna Sindho Deenat Bandho Jagatpate Gopisha Gopika Kanta Radha Kanta Namostate Tapta Kanchana Gaurangi Shri Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Hari Priye Vanchakalpatarubhyascha Kripa Sindhubhya Evacha Patitanam Pavanebhyo Vaishnavebhyo Namo Namaha Nama Om Vishnu Padaya Krishna Preshaya Bhutale Srimate Bhakti Vedanta Swaminiti Namini Namaste Saraswati Devi Gauravani Pracharine Nirvishesha Shunyavadi Paschatya Deshatarine Jayo Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Shri Vasadi Gaura Bhakta Vrinda Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama Hare Rama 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 Hare Hare Krishna. Thank you, Mataji. Hare Krishna Mataji. Dandvat Pranam. Hare Krishna. Hare Krishna Mataji. Dandvat Pranam. Hare Krishna Mataji. Hare Krishna Vadane. So આજે આપણે શરૂ કરીએ 15th chapter 15મો અધ્યાય. એક સેકન્ડ, just a moment. So આજનું અધ્યાયનું નામ છે પુરુષોત્તમ યોગ. Yes. તો ગઈકાલે આપણે જોયા 3 ગુણોના વિશે, સત્વ રજસ અને તમો ગુણ, અને હવે આજે આપણે જોશું પુરુષોત્તમ યોગ. તો પૂર્ણ પુરુષોત્તમ યોગ આજનો અધ્યાયનું નામ છે. તો ગઈકાલે આપણે 3 પ્રકૃતિના ગુણો જોયા હતા, સત્વ રજસ તમસ, કે સત્વ ગુણમાં મનુષ્ય કેવું હોય છે, શું વર્તન કરે છે અને એનું શું પ્રતિક્રિયા હોય છે, કયા લોકમાં પછી જાય છે, મૃત્યુ પછી એનું શું સ્થાન છે, અને રજોગુણ અને તમોગુણ એ લોકો પણ કેવા હોય છે, એ લોકોની શું ભાવ હોય છે, અને એ લોકોનું પણ શું થાય છે મૃત્યુ પછી. તો હવે આજે આપણે જોશું પુરુષોત્તમ યોગ. તો હવે પ્લીઝ હેન્ડ રેઝ કરજો જેને અનુવાદ વાંચવો હોય. Yes, thank you. So Shri Bhagavan Uvacha Urdhvamoolamadha Shakam Ashwatham Prahuravyayam Chandansi Yasya Parnani Yastam Veda Savedavid. Yes, Mohini Mataji. Hare Krishna. हरे कृष्ण. प्रभु श्री बोले, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે, ભગવાન હવે કહે છે કે હવે સમજાવે છે કે આ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત આમાં ફરક શું છે. આપણે કહે છે કે આપણા 3 ગુણોના અંદર ફસાયેલા છે, તો આપણે 3 ગુણોમાંથી કેવી રીતે બહાર નીકળવાનું છે ગઈકાલના ચેપ્ટરમાં જોયો. પણ હવે ડિફરન્સ શું છે કે આપણા ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતમાં. તો અહીંયા એક એક્ઝામ્પલ આપે છે ભગવાન. તો એ કહે છે કે આ એક વૃક્ષ છે, અશ્વત્થનો વૃક્ષ છે, આપણે બેનિયન ટ્રી જે કહે છે. તો આપણે વૃક્ષ જોયો હશે તો એમાં નીચે રૂટ્સ હોય, પછી એની શાખાઓ હોય, અને પછી પાછી એના રૂટ્સ નીચે આવે છે, જે ડાળકી જેવું હોય. તો એ એવો એટલો મોટો બેનિયન ટ્રી. તો અહીંયા ભગવાન કહે છે કે એવું એક ટ્રી છે જે ઓલું છે કે એને આપણે નાશ ના કરી શકે, એવું ઇમ્પેરિશેબલ બેનિયન ટ્રી છે. પણ અહીંયા ઊંધો છે, એનું રૂટ ઉપર છે, એનું મૂળ ઉપર છે, અને શાખાઓ બધી નીચે છે, અને જે પાંદડા છે એ વેદિક હાઇમ્સ છે, જે વેદિકના મંત્રો છે.
તો આ જે વૃક્ષને જાણે છે એને વેદાસને જાણે છે. એટલે એનો મતલબ એ છે કે જે આ ટ્રીના બારામાં જાણે છે કે આ શું છે, કે આ ભૌતિક જગત છે આપણું, કે જ્યાં આપણે બધામાં ફસાયેલા છે, જેમ બધી ભૌતિક કાર્યોમાં આપણે ફસાયેલા છે. તો અહીંયા એમ એનોલોજી આપે છે, એક આવું એક્ઝામ્પલ આપે છે કે આવું એક વૃક્ષ છે જે ઊંધો છે. તો તમે કોઈ દિવસ ઊંધો વૃક્ષ જોયો છે આવી રીતે, કે જેની મૂળ ઉપર કોઈને શાખાઓ નીચે હોય, એવું વૃક્ષ તમને ક્યાંય દેખાય છે કે કઈ જોયું છે આ ભૌતિક જગતમાં, કે તમારા આજુબાજુ એવો એક્સપિરિયન્સ કર્યો છે કે તમને એક આવો ઊંધો ટ્રી દેખાણો છે? હરે કૃષ્ણ માતાજી. સ્ટીલ વોટરમાં રિફ્લેક્શન આવે. રિફ્લેક્શનમાં. હરે કૃષ્ણ. તમને કોઈ પણ આમ એવું એક્ઝામ્પલ ખબર છે કે તમે આવું ઊંધું ટ્રી જોયો છે? નદીના કિનારે ઊંધું વૃક્ષ એના પ્રતિબિંબના રૂપે એ ઊંધું દેખાય છે. હરી બોલ. યસ. તો અહીંયા ભગવાન એ કહે છે કે આ જે ભૌતિક જગત છે એ પણ એક રિફ્લેક્શન છે, એ પણ આવું પ્રતિબિંબ છે એનું, તો આધ્યાત્મિક જગતનું. તો અત્યારના તો આ જે ઊંધો વૃક્ષ છે એ આપણા ભૌતિક જગતથી કમ્પેર થાય છે. કે અહીંયા કહે છે કે જે રૂટ્સ છે, તો હવે આપણે આગળ જોઈએ, આગળ એનો ડિટેલમાં જોઈએ કે શું ભગવાન કહે છે. તો હવે હા, અને જયારે નાના હતા તો નાના છોકરાઓ આવી રીતે કેવી રીતે આમ લટકી જતા હતા બ્રાન્ચીસ ઉપર, અને એમને બધું ઊંધું ઊંધું દેખાતું હતું. તો ત્યારે પણ આપણને ઊંધું વૃક્ષ દેખાય છે. અને અહીંયા જે માતાજીએ કીધું કે જે આપણે પ્રતિબિંબ જોઈએ છે, તો અહીંયા આપણને આ ઊંધું, તો આ એક શું છે, રિફ્લેક્શન છે, પ્રતિબિંબ છે. તો આ કઈ રિયલ ટ્રી છે? તો આ એકચ્યુઅલી રિયલ ટ્રી નથી. રિયલ ટ્રી તો આવું હોય છે. તો આધ્યાત્મિક જગત રિયલ છે, આ આપણું રિયલ છે, પણ આ ટેમ્પરરી છે. જેમ ભૌતિક જગત છે રિયલ તો છે, આપણે જીવે છે, આપણે વાતો કરીએ છીએ તો રિયલ છે, પણ ટેમ્પરરી છે. કારણ કે અહીંયા આપણે પાણીમાં એક પથ્થર ફેંકશું તો એનું આખું જે રિફ્લેક્શન છે એ હલી જશે. તો અહીંયા પણ આપણા ભૌતિક જગતમાં પણ એક પ્રલય આવશે તો એ બધું નાશ થવાનું છે એનું. હવે અહીંયા એનું જોઈએ તો આ ફોટામાં શું દેખાય છે? કઈ આનું તમે એક્ઝામ્પલ કે તમને કઈ એનોલોજી સમજાય છે કે આનું મિનિંગ શું છે આ ફોટોનું? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને કહી શકો છો યા ચેટ બોક્સમાં લખી શકો છો. યસ. આ બ્રિજ ક્રોસ કરીને આપણે આધ્યાત્મિક જગતમાં જવાનું છે. હરી બોલ. થેન્ક યુ માતાજી. તો આ બ્રિજ એનો મતલબ છે કે આ ભૌતિક જગત છે. તો આ બ્રિજને કેમ કમ્પેર કરે છે ભૌતિક જગતમાં? કારણ કે આ બ્રિજ ઉપર હમણાં આપણે ઉભા છે અને આપણે લાગે છે કે આપણે બહુ એન્જોય કરી રહ્યા છે, આપણને બધું બ્યુટીફુલ સિનરી દેખાય છે, કે નીચે નદીઓ છે અને ઉપર મસ્ત ક્લાઉડ્સ છે ને વાદીઓ છે આજુબાજુ. તો આપણને એકદમ સારું લાગે છે અને આપણે એન્જોય કરી રહ્યા છે. પણ એકચ્યુઅલી આ બ્રિજ એવું હલી રહ્યું છે, અને એક મોટો તુફાન આવશે, કે એક કંઈક વાવાઝોડું આવશે, કે વરસાદ આવશે જોરનો, કે એકદમ તાપ હશે સૂરજનો, તો આપણે એ બ્રિજ એકદમ સડીને તૂટી જશે અને આપણે બધા પડી જશું પાછા નીચે. તો આપણને એ ખબર નથી કે આ બ્રિજ કઈ એન્જોય કરવાની જગા નથી, પણ અત્યારે આપણે એ રીતે એન્જોય કરી રહ્યા છે. આપણો એક પગ ભૌતિક જગતમાં છે ને એક પગ આપણે ટ્રાય કરી રહ્યા છીએ કે આપણે આધ્યાત્મિક જગતમાં જઈ શકીએ છીએ. પણ અત્યારે આપણે અહીંયા જ બધું એન્જોયમાં, આપણને આ 5 સ્ટાર લાગે છે કે આપણે એન્જોય કરીએ છીએ કે મારી પાસે તો ઘણું ધન સંપત્તિ, સારું છે, ઘર છે, બધું છે, છોકરાઓ છે, મને કઈ હવે જોતું નથી, આઈ એમ વેરી હેપી, આઈ એમ વેરી સેટિસ્ફાઈડ, અને આ લાઈફ સારી એન્જોય થઈ રહી છે અને આપણે જીવી રહ્યા છે. પણ એકચ્યુઅલી આપણે અહીંયા ભગવાન કહે છે કે તમે એકચ્યુઅલી આવા બ્રિજમાં ઉભા છો, અને આ તો ઓલું છે, દુઃખાલયમાં શાશ્વતમ છે. અને આપણને ત્યાંના લાગે છે આપણે એકદમ 5 સ્ટારની જીવન જીવી રહ્યા છે. પણ જેને જે ઝોપડામાં રહેતો એને ખબર નથી કે 5 સ્ટારની જીવન શું હોય. આપણે એકચ્યુઅલી આપણે હમણાં જેલમાં છે અને આપણે આવી રીતે આપણે સફર કરી રહ્યા છે, આપણે એકદમ પીડા ભોગવી રહ્યા છે. તો વી ડોન્ટ નો કે એકચ્યુઅલ 5 સ્ટાર શું છે. આપણે લાગે છે આપણે ત્યાં 5 સ્ટાર છે, પણ જયારે જે માણસ જે ઝોપડામાં રહેતો હોય જરાક મકાનમાં આવે, જે મકાનવાળો હોય જયારે બંગલામાં જાય છે, જે બંગલાવાળો હોય એ કોઈક હોટેલમાં જાય છે, મે બી 2 સ્ટાર કે 3 સ્ટાર, એ પછી જાય છે 4 સ્ટાર કે 5 સ્ટાર, તો એને ખબર છે ઓ આ તો અહીંયા આટલું બધું લક્ઝરી છે. પણ જ્યાં સુધી એક્સપિરિયન્સ જ નથી કર્યું લક્ઝરી, એને લાગે છે કે અહીંયા હું એન્જોય કરું છું. જેલમાં પણ માણસોને ખાવા પીવાનું મળે છે, સુવાનું મળે છે, તો આપણે પણ એ રીતે જ કરીએ છીએ. પશુ લોકો પણ ખાય છે, પીએ છે, સુવે છે, આપણે પણ એ જ કરીએ છીએ. તો આપણામાં ડિફરન્સ શું છે? તો આપણે અહીંયા કોન્શિયસનેસ મેળવી છે કે આપણે કે શેના માટે આવ્યા છે, કે આપણે ભગવાન સાથે આપણે રિલેશન જે છે એ આપણે શોધવા આવ્યા છે. પણ અત્યારના આપણે આમાં અહીંયા જ એન્જોય કરી રહ્યા છે બધી ભૌતિક જગતમાં. આપણને લાગે છે અહીંયા જ બધું એન્જોયમેન્ટ છે, આના પછી બધું આપણે બધા એક જ થઈ જવાના છે. પણ અહીંયા આપણે એકચ્યુઅલી આ બ્રિજ ઉપર લટકી રહ્યા
છે. અને જ્યારે અહીંયા જ્યાં છે એકચ્યુઅલી આધ્યાત્મિક જગત, ત્યાં બધું છે, એ ઘર છે, રૂફ છે, ત્યાં કાંઈ ડેન્જર નથી. અહીંયા તો આપણે ડેન્જર ઝોનમાં છે ત્યારના. તો આ અર્થમાં આપણે જ્યાં છે, આપણે આ ભૌતિક જીવનમાં છે, આ બોડી શરીરમાં છે, તો આ એક ડેન્જર ઝોન છે. કારણ કે આપણને ખબર છે આ કાલે ખતમ થઈ જવાનું છે. પણ જ્યારે આપણે એક સેફ ઝોન ખબર છે કે શું છે, તો એ આધ્યાત્મિક જગત શું છે, તો એ ભગવાનનું ગોલોકા ધામ છે, ભગવાનનું વૈકુંઠ છે, એ સેફ ઝોન છે. ત્યાં ના જન્મ છે, ને મૃત્યુ છે, ના દુઃખ છે, ના જરા છે, ના વ્યાધિ છે. તો પછી આપણે કેમ આપણે ક્રોસ ના કરીએ? તો આપણે ક્રોસ કરી શકીએ છીએ. આપણી પાસે હવે ભગવાને આખી ઇન્સ્ટ્રક્શન મેન્યુઅલ આપી દીધી છે કે તમે કેવી રીતે ક્રોસ કરી શકો છો. ગઈકાલે આપણને ઓલા 3 ગુણો આપી દીધા કેવી રીતે આપણે ક્રોસ કરી શકીએ છીએ. તો અહીંયા પણ આ એક ફોટો દર્શાવે છે કે અગર આપણે પાસે આવી ઓથોરાઇઝ સ્ક્રિપ્ચર્સ છે જે આવેલી છે પરંપરામાંથી, તો આપણે વાંચીને આપણે આગળ વધીને આધ્યાત્મિક જગત સુધી પહોંચીએ. તો એ અહીંયા એનું મિનિંગ છે. પણ અત્યારના આપણે અહીંયા લટકી રહ્યા છે બ્રિજ ઉપર. તો અહીંયા ધ વર્લ્ડ ઇઝ લાઈક અ બ્રિજ. હવે આપણે આ ડિટેલમાં જોઈએ. અશ્વત્થ ટ્રીનું આખું ડિસ્ક્રિપ્શન. અધશ્ચોર્ધ્વમ પ્રસ્થિતાસ્તસ્ય શાખા ગુણઃ પ્રવૃદ્ધા વિષય પ્રવાલાઃ અધશ્ચ મૂલાન્ય અનુસંતતાની કર્માણુબંધીની મનુષ્ય લોકે. મારો અવાજ આવે છે ને? મને ઇન્ટરનેટ પાછું અનસ્ટેબલ દેખાય છે. હા, વચ્ચે વચ્ચે અવાજ તમારો સ્ટોપ આવે છે માતાજી. વચ્ચે વચ્ચે થોડોક અવાજ ઓકે, એક ઓકે. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. પ્લીઝ હાય છે ને? ઓકે, ઓકે. સોરી. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. અનુવાદ કહેજો પ્લીઝ. વાઈફાઈ. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનુવાદ કહેજો. આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજમાં સકામ કર્મોથી બંધાયેલા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો આપણે જયારે એનો ફર્સ્ટ પિક્ચર જોયો હતો, તો એમાં શું દેખાણું હતું? તો અહીંયા આપણે દેખાણું કે બ્રહ્માજી, તો સૌથી ઉપર પહેલા બ્રહ્માજી છે અને નીચે બધી ડાળકીઓ છે. અને નીચેના ડાળકીઓમાં આપણે બધા લટકી રહ્યા છે. આપણે આ ડાળકીથી બીજા ડાળકી, બીજા ડાળકીથી ત્રીજા ડાળકી આપણે જમ્પ મારી રહ્યા છે. એટલે આપણે બધા જે ભૌતિક કાર્યો છે, જે એન્જોયમેન્ટ છે, એમાં આપણે બધા મૂંઝવાયેલા છે. કેમ? કારણ કે આપણી બધી ઈચ્છાઓ છે. તો આપણી ઈચ્છા પૂર્તિ માટે આપણે અહીંયા એક વૃક્ષથી બીજા વૃક્ષ, ત્રીજા વૃક્ષ ફલની આપણે ઓલી કામના રાખીએ છીએ કે હવે મારી પાસે એજ્યુકેશન ડિગ્રી છે, તો હવે હું જોબ માટે જાઉં, કે હું બિઝનેસ કરું, તો આપણે બીજી ડાળકીમાં કૂદે છે. બિઝનેસ ને જોબ સારું થાય છે, તો હવે હું ચલો મેરેજ કરું, તો આપણે ત્રીજી ડાળકીમાં જાય છે. મેરેજ થઈ ગયા તો હવે ચલો છોકરા માટે હું ટ્રાય કરું, છોકરા મળીએ છે, પછી હવે એ લોકો એજ્યુકેશન, હવે વધારે મારે બિઝનેસ, વધારે મોટું ઘર. તો આપણે એમાં જ ફસાયેલા હોય છે. તો આ બધી અલગ અલગ બ્રાન્ચીસ જે છે એ શું છે? એ આપણી બધી કામનાઓ જે છે, ઈચ્છાનો જે પૂર્તિ છે એ છે. જેમને ઇકોનોમિક ડેવલપમેન્ટ છે, યા રિલિજિયસિટી છે, સેન્સ ગ્રેટિફિકેશન છે. તો આ બધી અલગ અલગ બ્રાન્ચીસ છે. અને આ બધા પાન શું છે? તો પત્તા છે, એ બધા વૈદિક જે છે મંત્ર છે કે આપણે અગર એનું પઠન કરશું તો આપણે ઉપર તરફ જશું. પણ અત્યારના આપણે ખાલી આમાં જ ફસાયેલા છે અને નીચે નીચે જયા રાખે છે. જેટલું આપણે સેન્સ ગ્રેટિફિકેશન કરે છે, જેટલું આપણે ઇન્દ્રિય તૃપ્તિ કરે છે, એટલું આપણે નીચે જઈ રહ્યા છે. તો અહીંયા દેખાય છે કે નીચે કોણ છે? તો પેલા ઉપર છે બ્રહ્માજી, અને એના પછી આવે છે બધા દેવી દેવતાઓનો લોક, અને પછી નીચે આવે છે જીવ તત્વ. તો જીવમાં પેલા મનુષ્ય આવે છે, પછી નીચે આવે છે બધા પશુઓ, અને પછી નીચે એકદમ હેલિશ ટાઈપ્સ નો ઝોન છે. જેવા આપણા કર્મ છે એવા આપણે નીચે રીતે જતા હોય છે. અત્યારના આમાં જ ફસાયેલા છે. અને જેવી રીતે આ ફસાય છે, તેવી રીતે આ વૃક્ષ વધતું જાય છે ને શેનાથી વધે છે? તો હવે અહીંયા આ શ્લોકમાં કીધું છે કે આ બધું વૃક્ષ કેનાથી છે? તો આ જે 3 ગુણો છે, જે સત્વ, રજસ, તમો, આ ગુણોના લીધે આ વૃક્ષનું પોષણ થાય છે. જેમ આપણે પાણી નાખીએ છીએ વૃક્ષમાં તો વૃક્ષ વધે છે, એવી રીતે આ 3 ગુણોના લીધે આનું પોષણ થાય છે. અને આ જે ડાળકીઓ છે એ શું છે? નાની નાની ડાળકીઓ, એ આપણી જે ઇન્દ્રિયતૃપ્તિના વિષયો છે. અને આના પણ જે બીજા મેં કીધું, જેમ આપણે જે બેનિયન ટ્રી જોયું, એના પણ બીજા મોટા મોટા લાંબા ઓલા પતલા રૂટ્સ છે. તો એ પણ નીચે જાય છે. તો એ શું છે? એ આપણા સકામ કર્મ છે. આ બધા માનવ સમાજના બધા સકામ કર્મો છે. તો આ આખું એક્ઝામ્પલ ભગવાન આપ્યું છે કે આ એકચ્યુઅલી શું છે? આ ભૌતિક જગત છે. તો આપણે આ ભૌતિક જગત છે, જ્યાં રિફ્લેક્શન છે આધ્યાત્મિક જગતનો. આ એકચ્યુઅલી રિયલ નથી. હવે આપણે એક પાણીમાં એક પથ્થર નાખશું, આપણે ફ્રૂટ જોઈએ છે કે એક ફ્રૂટ લટકેલો છે ટ્રી ઉપર, ચલો આંબાનું ઝાડ છે ને આપણને ફ્રૂટ દેખાય છે, પણ અગર આપણે પાણીમાં જોશું એનું રિફ્લેક્શન,
એનું જે પ્રતિબિંબ અને એમાં આપણે પથ્થર ફેંકશું વિચારીને કે હવે અહીંયાથી મને હું આંબો મળી જશે કે તમે પાણીમાં કૂદો એ આંબો લેવામાં તો તમને મળશે, તમે ડૂબી જશો નહીં, પાણી છે જ નહીં, કારણ કે રિફ્લેક્શન છે. તો આપણે પણ અત્યારના રિફ્લેક્શનમાં જ રમી રહ્યા છે કે આપણને અહીંયા બહુ એન્જોયમેન્ટ મળી રહ્યું છે, કે આપણે બહુ સુખ ભોગવે છે, પણ એકચ્યુઅલી આપણે એન્જોય નથી કરી રહ્યા, આપણે ડૂબી રહ્યા છે એન્જોયમેન્ટના નામે. આપણે હજી બંધાય છે, આપણે બધા કર્મોના ચક્કરમાં બંધી રહ્યા છે. તો આ એનો એક્ઝામ્પલ આપે છે ભગવાન. યસ, હરે કૃષ્ણ. હેલી માતાજી, હરે કૃષ્ણ. અનુવાદ લઈ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ મનુષ્યએ આ સુઘડ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેણે આવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તે જ વિસ્તાર પણ થાય છે. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા હવે કહે છે ભગવાન કે હવે આ જે એકચ્યુઅલ ટ્રી છે એ આપણા આ ભૌતિક જગતમાં દેખાતું નથી, કારણ કે આપણે એકચ્યુઅલી ઓલા અંધકારમાં છે અને કોઈને આ સમજાશે નહીં. તો અહીંયા ભગવાન પેલા કહે છે કે જેને આ વૃક્ષ સમજાઈ જાય છે એને વેદાસ ખબર છે. એનો મતલબ એ છે કે જેને ખબર છે કે આપણે આ જે ભૌતિક જગત છે એ ટેમ્પરરી છે. આપણે જે હમણાં કરી રહ્યા છે આપણા બધા 3 ગુણોના અંદર ફસાયેલા છે. આપણે જે છે શરીર, આપણે આત્મા છે, શરીર નથી. તો આપણું શરીર અલગ છે ને આપણું આત્મા સનાતન છે. એ આપણે જયારે આ બધું જ્ઞાન હોય છે એનો મતલબ આપણને વેદાંતનું અધ્યાન છે. આપણને વેદાસ ખબર છે કે વેદાસ શું કહેવા માંગે છે, કે આપણું ગોલ શું છે, તો એ ભગવાન છે. તો અહીંયા કહે છે કે તમારે એ જે આપણું ડેસ્ટિનેશન છે એનું શોધ કરવાની છે, જે એકચ્યુઅલ જગ્યા છે એની શોધ કરવાની છે. તો એકચ્યુઅલ જગ્યા શું છે, તો એ ગોલોકા ધામ છે, એ ભગવાનનું ધામ છે. તો એ ક્યારે શોધ થશે એનું, જયારે આપણે આ બધા જે કર્મોમાં અટકાયેલા છે એના જે આસક્તિ છે, આપણને જે અટેચમેન્ટ છે, જયારે આપણે ડિટેચ થશું, કેવી રીતે ડિટેચ થશું, જયારે આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ, જયારે ભાગવતમ સાંભળીએ છીએ, જયારે શાસ્ત્રોનો અધ્યયન કરીએ છીએ, જયારે આપણે ઓથોરાઇઝડ જે પરંપરામાં ગુરુઓ આવે છે, આપણે એના શરણે જઈને આપણે બધું સાંભળીએ છીએ, તો એનાથી આપણને અનઅટેચ થાય છે. આપણે જે ડિટેચ થાય છે આ બધા ભૌતિક ચીજોથી, આ બધી ભૌતિક મેટરથી, બધા ઇન્દ્રિય તૃપ્તિના વિષયોથી આપણે જયારે ડિટેચ થશે તો ત્યારે આપણને એકચ્યુઅલ જ્ઞાન મળે છે. અને એકચ્યુઅલ જ્ઞાન મળે છે તો આપણે શોધ કરવા માંડે છે કે આપણે કોણ છે, આપણે આત્મ સાક્ષાત્કાર થવા માંડે છે. અને જયારે એ થાય છે તો આપણે બ્રહ્મન લેવલમાં આવે છે, અને પછી આપણે જયારે ભગવાનની સેવામાં લાગે છે ત્યારે આપણને ભગવાનનું ધામ મળે છે. તો અહીંયા ભગવાન એ જ કહે છે કે આપણે હવે ડિટેચ થવાનું છે. આ બધા જે ડાળકીઓ છે એને કાપીને, કારણ કે જે આ બધું આપણું અટેચમેન્ટ છે એને કટ કરીને આપણે વેદાસનો અભ્યાસ કરીને આપણે આગળ વધવાનું છે આધ્યાત્મિક જગત માટે. જે આપણે જોયું આનું એક્ઝામ્પલ, જે આટલું બ્યુટીફુલ ઘર હતું ને આપણે બ્રિજ ઉપર હતા, તો આપણે ક્રોસ કરવાનું છે હવે. તો હવે અહીંયા ડિફરન્સ છે કે શું છે કે આધ્યાત્મિક વિશ્વ કેવું છે અને આ ભૌતિક જગત કેવું છે. તો આધ્યાત્મિક વિશ્વ છે ભગવાન કહે છે એ પરમનન્ટ છે, એ કાયમી છે, શાશ્વત છે. અને આ જે જગત છે એ વાસ્તવિક તો છે પણ એ ટેમ્પરરી છે. પછી સાચો પ્રેમ, તો હવે સાચો પ્રેમ ભગવાન સાથે છે. અહીંયા આપણે કહે છે કે આ મારો સોલમેટ છે, અમારા ટ્રુ લવ છે, પણ એકચ્યુઅલી ભગવાન અહીંયા જ પોતે કહે છે કે ભૌતિક જગતમાં બધું આ વાસના જ છે, આ આપણી ઈચ્છાઓ છે, આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે કરે છે, આપણી અટેચમેન્ટ છે. એકચ્યુઅલી આપણું કઈ રિયલ ટ્રુ લવ શું છે એ ભગવાન સાથે જ છે, કારણ કે આપણે ભગવાનથી આવેલા છે, ભગવાનના અંશ છે. તો આપણે એકચ્યુઅલી ભગવાન સાથે જ આ સાચો પ્રેમ કરી શકીએ છીએ. બાકી બધું તો વાસના જ છે, એ બધું ઈચ્છા અને ઇન્દ્રિય તૃપ્તિ માટે છે ને અટેચમેન્ટ છે, એ ભૌતિક છે. પછી અહીંયા કે છે સાચું સુખ, તો સાચું સુખ, ટ્રુ હેપીનેસ ક્યાં છે, તો એ આધ્યાત્મિક જગતમાં છે. અહીંયા જે છે એ બધું ટેમ્પરરી છે, શોર્ટ લિવ છે, કામ ચલાવ છે. કારણ કે તમને જેટલું પણ તમે એમ કહો કે હા મને બહુ સુખ છે, હું એકદમ સુખી છું, પણ ક્યાંક ને ક્યાંક તમારું સુખનું ટેમ્પરરી છે, અંત આવવાનું જ છે. તો એ પછી એને કઈ તમે કહ્યું ને કે તમે ઇટરનલી સુખી છો, કે તમે ઓલવેઝ સુખી રહેવાના છો. દુઃખ આવવાનું જ છે અને પાછું સુખ આવવાનું, પણ દુઃખ પણ આવવાનું જ છે. પણ ત્યાં આપણે આધ્યાત્મિક જગતમાં ખાલી સુખ ને સુખ છે, ત્યાં કોઈ દુઃખ નથી. પછી અહીંયા કે સાચો સંબંધ, તો ટ્રુ રિલેશનશિપ, કારણ કે આપણે ભગવાનમાંથી જ આવેલા છે, ભગવાનના જ અંશ છે. તો આપણે સાચો સંબંધ ભગવાન સાથે જ છે. અહીંયા તો બધા ટેમ્પરરી રિલેશન છે. આજે જે મારા માતા પિતા છે એ બીજા લાઈફમાં મારા એ જ માતા પિતા છે કે નહીં એની કઈ ગેરંટી નથી, કે હું એમને સંતાન રહેવાની છું એ પણ કઈ ગેરંટી નથી, નહીં હું કઈ યોનિમાં આવવાની છું એ પણ
ખબર હતી મનુષ્ય યોનિમાં આવવાની છું. તો આ બધા રિલેશનશિપ આ જ લાઈફ માટે છે. બીજા લાઈફમાં શું આપણે કયા યોનિમાં જવાના છે, કોણ આપણા સંબંધ સગા સંબંધીઓ છે, એ આપણને કાંઈ ખબર નથી. પણ આપણને ખબર છે કે આપણે ભગવાનના અંશ છે, તો એ આપણું પરમનન્ટ રિલેશનશિપ છે. પછી કોઈ ઉદાસી નથી અને અહીંયા ખાલી દુઃખ જ છે. ભગવાન પોતે જ કહે દુઃખનો દર્શનમ. પછી 4 વાસ્તવિક સમસ્યાઓ. તો 4 વાસ્તવિક સમસ્યાઓ કઈ છે આપણા લાઈફમાં? કોણ કહેશે? જે 4 પ્રોબ્લેમ્સ છે આપણી હરે લાઈફની. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જરા અને વ્યાધિ. હા, જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ, આ 4 મેઇન પ્રોબ્લેમ છે. એનો કોઈનું સોલ્યુશન, કોઈની પાસે સોલ્યુશન જ નથી. અને આ આવતું રહેવાનું જ છે. આપણે એનું કંઈ પરમનન્ટ એન્ડ કરવાના કરી નથી શકવાના. ભલે હિરણ્યકશિપુ એટલી બધી તપસ્યા કરી, 33,000 વર્ષ સુધી તપસ્યા કરી કે એને અમર નું વરદાન મળે, પણ છેલ્લે એનું શું થયું? એનું પણ વધ થયો. તો આપણે દુઃખ ને જે મૃત્યુ છે અને જન્મ છે એનું આપણે કઈ સોલ્યુશન નથી. મૃત્યુ થશે તો જન્મ થવાનું છે. આપણા કર્મોના હિસાબે, આપણા ગુણના હિસાબે જે આપણે ગુણમાં જાશું એ જ ગુણમાં પાછા આપણે જન્મ લેવાના છે. પણ આપણે આધ્યાત્મિક જગતમાં છે તો ત્યાં કાંઈ આવા 4 પ્રોબ્લેમ છે જ નહીં. એક સેકન્ડ. યસ યસ, હરે કૃષ્ણ જતન પ્રભુજી, વેલકમ. યસ, તો હવે અહીંયા જો આ જન્મ, જે માતાજી કીધું જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, તો આ 4 આપણી લાઈફની મેઇન પ્રોબ્લેમ છે. તો આપણને લાગે અચ્છા જન્મ થઈ ગયો, હવે એને એજ્યુકેશન આપે તો એનું લાઈફ સુધરી જશે. આપણે આપણા બાળકને કે હા બસ હવે 10th પાસ કરતો તો એકદમ આનંદ છે. 10th પાસ કરીને પછી હવે તો કોલેજમાં તારી લાઈફ એકદમ સેટ છે. તો એકવાર 12th પાસ થઈ જા, પછી તારી લાઈફ સેટ છે. 12th પાસ થઈ પછી હવે તો ગ્રેજ્યુએશન કરવું પડશે. ગ્રેજ્યુએશન એકવાર થઈ જશે તો તારી લાઈફ સેટ છે. ગ્રેજ્યુએશન થઈ જાય પછી હવે જોબની માથાકૂટ. તો કે એકવાર જોબ મળી જશે, તારી સેલરી ચાલુ થઈ જશે, તારું લાઈફ સેટ છે. સેલરી મળે પછી કે હવે તો તારે લગ્ન કરવા પડશે. એકવાર તું સેટલ થઈ જાય ને તો તારી લાઈફ સેટલ થઈ જશે. લગ્ન કરે છે પછી બધા શું થાય છે? અચ્છા ચલો હવે ફેમિલી પ્લાનિંગ કરો, બેબી જોવે છે, તો તમે કમ્પ્લીટ ફેમિલી કહેવાશો, તો તમારું જીવન કમ્પ્લીટ કહેવાશે. તો બેબી કરે છે. હવે પછી બેબી પાછું બેબી માટે બધું આગળ વધારવાનું, એના માટે એજ્યુકેશન, એના માટે ઘર, એના માટે સિક્યોરિટી, એમ કરતા કરતા શું થાય છે? માણસનું એ વૃદ્ધ થાય છે, પછી હોસ્પિટલમાં પહોંચે છે અને પછી તો એનું અંત થાય છે. અને પછી આવી રીતે આત્માની જેમ ભટકે છે કે હવે બીજી યોનિમાં ક્યારે આવું ને કઈ યોનિ મળશે જે કર્મ કર્યા છે. તો આપણે કોઈ દિવસ આ જે સુખનું જે આપણું ડેફિનેશન છે એ કોઈ દિવસ એન્ડ નથી થવાનું. કારણ કે આપણું એ છે કે આપણે શું આગળ કરવાનું છે, ફ્યુચર માટે આપણે જીવી રહ્યા છે. ફ્યુચરમાં આપણે શું કરવાનું છે, આપણા જે ફ્યુચર જનરેશન છે એના માટે આપણે શું કરીને જવાના છે, આપણું એમાં જ વિચાર છે. તો આપણે એકચ્યુઅલી આત્મા માટે કઈ નથી કરી રહ્યા, આપણે ખાલી શરીર માટે જીવી રહ્યા છે અત્યારના. તો અહીંયા કહે છે તો સાચું સંગઠન. તો સાચું સંગઠન શું છે? તો એ મારા ભગવાન, આ સાચું સંગઠન છે. આપણે જે જોબ કરી રહ્યા છે તો આપણે થોડી આપણે કંઈક પ્રેમ ભાવ છે કે લવિંગ એક્સચેન્જ છે. અગર જે આપણે જોબ કરતા હોય તો આપણે એક બોસ માટે, આપણે સેલરી માટે, બોસને કઈ લગાવ નથી આપણી માટે કે એટલે આપણને પૈસા આપે છે. ના, આપણને કઈ લગાવ છે તો પણ આપણે એની માટે કામ કરી રહ્યા છે ઓફિસમાં, કારણ કે પૈસા માટે કામ કરી રહ્યા છે. કાંઈ દેર ઇઝ નો લવિંગ એક્સચેન્જ. પણ એકચ્યુઅલ લવિંગ એક્સચેન્જ કોની સાથે છે આપણું? તો એ છે આપણા ભગવાન સાથે. કારણ કે આપણી આત્મા જે છે સનાતન છે, સચ્ચિદાનંદ છે, અને ભગવાનથી આપણે એમના અંશ છે. તો ક્વોલિટી પણ આપણી જે આત્માની છે ભગવાન જેવી જ છે. પણ અત્યારના કારણ કે આપણી ઈચ્છા હતી એટલે આપણે આ ભૌતિક જગતમાં આપણે બોડી મેળવી છે અને આ 3 ગુણોના અંદર આપણે ફસાયેલા છે. અને આપણે ભૂલી ગયા છે કે આપણું સાચું સંબંધ શું છે, આપણે કેમ આ બોડીમાં આવ્યા છે. તો આ જો આ બધા બ્યુટીફુલ, એટલે આપણે પણ અગર જયારે ભગવાનની સેવા કરે છે, જયારે આ બધું વેદાનું આપણે વાંચીએ છીએ ને આપણે જે બધા ઇન્સ્ટ્રક્શન્સ જે આપ્યા છે આપણે એ ફોલો કરીએ છીએ, તો આપણે પણ આ ગુણોથી આપણે પરે થઈને, ગુણાતીત થઈને ભગવાનની સેવામાં જયારે આપણે લીન થાય છે અને ભગવાનના રિયલાઇઝેશન થાય છે કે આપણું શું છે, આપણું જે લોસ્ટ સંબંધ છે જે આપણે ભૂલી ગયા છે, જયારે આપણે રિયલાઇઝ થાય છે ને આપણે જયારે આધ્યાત્મિક જગતમાં જાય છે તો આ આખું પિક્ચર્સ જે છે, આ બધું ડિસ્ક્રિપ્શન કોનું છે કે ગોલોકા આવું છે, તો આ ડિસ્ક્રિપ્શન આપ્યું છે પ્રભુપાદે. પ્રભુપાદે કોને આવા ડિસ્ક્રિપ્શન આપ્યા છે અને આ જે પેઇન્ટિંગ્સ બનાવ્યા છે કોને બનાવ્યા છે? એ એમના ભક્તોને બનાવ્યા છે, જેવા શુદ્ધ ભક્તો હતા, જે લોકો 64 માળા કરતા હતા, 64 માળા કરતા હતા, દિવસની બધી ભક્તિ કરતા હતા, પ્રેમ ભાવ, શ્રદ્ધા ભાવથી ભક્તિ કરતા હતા. આ બધા જે ફોરેનર્સ હતા, જે કન્વર્ટ થઈ ગયા હતા, હિપ્પીસ થી હેપીસ બનાવીને હતા, પ્રભુપાદે પ્રસાદ ગ્રહણ કરતા હતા, મંગલ આરતી કરતા હતા, સવારના ઉઠીને બુક્સ ડિસ્ટ્રીબ્યુશન કરતા હતા, આટલું બધું સેવા કરતા હતા. કોના માટે? ભગવાન માટે. એકદમ નિસ્વાર્થ ભાવે કરતા હતા.
તો આવા ભક્તોએ આ બધી પેઇન્ટિંગ્સ બનાવી છે ને એ ડિસ્ક્રાઇબ કોણ કરતું હતું, કોણ વર્ણન આપતું હતું, એ હતા પ્રભુપાદ. પ્રભુપાદ આંખ બંધ કરીને એમના જે શિષ્યો હતા એમને કહેતા હતા કે કૃષ્ણ આવું કરી રહ્યા છે, કૃષ્ણના આજુબાજુ આટલા ગોપાઓ છે, કૃષ્ણનો માથામાં અહીંયા મોરપીંછ છે, એનો કલર આ છે, એમની ધોતીનો કલર આ છે, એમના વસ્ત્રનો રંગ આ છે, એના બાજુ. તો જે રીતે પ્રભુપાદ ડિસ્ક્રાઇબ કરતા હતા એ રીતે એમના શિષ્યો આ રીતે ચિત્ર બનાવી રહ્યા હતા. તો આ બધા જે પિક્ચર્સ છે એ એટલા ટ્રાન્સેન્ડેન્ટલ અને દિવ્ય છે કે તમે જયારે જોશો ને તમે પણ એકદમ મોહિત થઈ જશો આ બધા ફોટોસ જોઈને. આ બધા ઇસ્કોનના પિક્ચર્સ છે. તો આપણે આવી રીતે પેઇન્ટિંગ ના કરી શકીએ કારણ કે એ ભાવ જ નહીં આવે જ્યાં સુધી આપણે આવી રીતે શરણાગત રીતે આપણા કોઈને ગુરુના આશ્રય નહીં જાય ને શરણાગત નહીં લઈને એમના સેવા કરે તો આપણામાં પણ એવો ભાવ નહીં આવે કે આપણે ઇમેજિનેશન કરી શકશું. તો પ્રભુપાદ તો આંખ બંધ કરીને ઓલમોસ્ટ કૃષ્ણના વચ્ચે જ પહોંચી જતા હતા અને એમને બધું દેખાતું હતું. એટલે કહે છે ને કે જે સાચા ગુરુ હોય, જે પરંપરામાંથી આવે એ લોકોને સત્ય જ્ઞાત છે અને તત્વદર્શી ન હતા કારણ કે એ લોકોએ બધું સત્ય જોયેલું છે. એટલે આપણે સમજાવી શકે છે અને આપણે ડિસ્ક્રાઇબ કરી શકે છે કે ગોલોક ધામ કેવું છે, ભગવાન શું છે, ભગવાન કોણ છે, કારણ કે એ લોકોને ખબર છે. તો આ બધા જે પિક્ચર્સ છે આ બધા ઇસ્કોનના જે ડિવોટી છે એ લોકોએ બનાવેલા છે. તમને ઇસ્કોનમાં મળશે પણ અગર તમને ફોટા જોતા હોય તો તમે પરચેસ કરી શકો છો, તમે ઘરે રાખી શકો છો. એટલા બ્યુટીફુલ પિક્ચર્સ છે. કૃષ્ણ બલરામ આવી રીતે રમી રહ્યા છે, એમના ગાય સાથે બેઠા છે, અહીંયા બધા એમના સખાઓ સાથે બેઠા છે, ગોપાઓ સાથે બેઠા છે બધા. અને બધા ટ્રાન્સેન્ડેન્ટલ લવિંગ એક્સચેન્જ છે. આ બધા એમના ભક્તો છે પણ એ લોકોને ખબર નથી કે એ લોકો ભક્ત છે ને એ લોકો સેવા આપી રહ્યા છે. પણ આ બધા એવો રાસમાં છે જે સાખ્ય રાસ કહે છે આપણે. યસ. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. યસ હેલી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન એમના ધામનું ડિસ્ક્રિપ્શન આપે છે કે એમનું ધામ કેવું છે, કોના માટે ડિસ્ક્રિપ્શન આપે છે કે આપણા માટે ડિસ્ક્રિપ્શન આપે છે કે આપણને લાગે છે અહીંયા તો આપણને બધું છે, સનલાઇટ છે, મૂનલાઇટ છે, ઇલેક્ટ્રિસિટી છે, બધું છે, આપણી બધી જે નેસેસિટીઝ છે આપણને મળી રહી છે, બધી યુટિલિટીઝ છે આપણી મળી રહી છે ને આપણું બધું કામ થઈ રહ્યું છે. પણ અહીંયા ભગવાન કહે છે કે મારા ધામમાં તો સૂર્યપ્રકાશ કે ચંદ્રમાનું પણ કઈ જરૂરત નથી કારણ કે એમનું તો સ્વયં એ આખું જગત પ્રકાશિત છે, એમના તેજથી જ પ્રકાશિત છે. આપણે જોઈએ તો એમનું જે બ્રહ્મ જ્યોતિર છે એ જેટલી તેજસ્વી છે એ જ એકચ્યુઅલી સૂરજ ને ચંદ્રમાને બધાને લાઇટ આપે છે. પણ આપણે જે બ્રહ્મ જ્યોતિર છે એ અત્યારના કેમ ઢકાયેલી છે કારણ કે એ મહાતત્વ જે આપણે મહાતત્વના અંદર છે એટલે મહાતત્વએ એ બ્રહ્મ જ્યોતિને ઢાંકી લીધી છે એટલે આપણને એનું તેજ નથી ખબર પડતી. અને આપણે અહીંયા ભૌતિક જગતમાં છે પણ ભગવાન કહે છે ત્યાંના જગતમાં ના લાઇટની જરૂર છે, ના સનલાઇટની જરૂર છે, ના મૂનલાઇટ, ના કોઈ ઇલેક્ટ્રિસિટી કે કોઈ અગ્નિ નહીં કે એ ઓલરેડી પ્રકાશિત છે એટલી ત્યાં કોઈ અંધકાર જ નથી. તો એટલે ભગવાન અહીંયા એમ ડિસ્ક્રિપ્શન પોતે આપે છે કે મારું જગત આવું છે કારણ કે આપણને વિશ્વાસ નહીં બેસી કે આવું કઈ જગત હશે. આપણને લાગે છે આ કોઈ લખીને કોઈ ઇમેજિનેશન કર્યું છે પણ એ ભગવાનના વર્ડ્સ છે ભગવદ્ ગીતામાં કે મારું ધામ આવું છે. મમાયવાંશ જીવલોકે જીવભૂત સનાતનઃ મનસષ્ટાનિન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાનિ કર્ષતિ. યસ અલકા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બધા જીવનના કારણે તેઓ બધી જ 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે જેમાં મનનો પણ સમાવેશ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો અહીંયા કહે છે કે બધા જીવો આ મારા અંશ છે, સનાતન અંશ છે. તો અહીંયા ભગવાન કહે છે કે આપણે બધા સનાતન અંશ છે. એનો મતલબ એમ નથી કે કોઈ કહે છે ને કે આપણે તો અત્યારના જીવે છે પછી આપણે જયારે મરી જશું તો બધા આપણે એક થઈ જશું, એકમાં લીન થઈ જશું યા તો આપણે જ પરમાત્મા બની જશું. તો અહીંયા એ સ્પેસિફાય કરે છે ભગવાન કે તમે મારા સનાતન અંશ છો. તો આપણી જે આઈડેન્ટિટી છે એ સનાતન છે, એ રહેવાની જ છે આઈડેન્ટિટી. અને આપણે જયારે આધ્યાત્મિક જગતમાં જશું તો આપણી એક સ્પિરિચ્યુઅલ બોડી હશે, આપણે પણ એક સ્પિરિચ્યુઅલ બોડી મળશે. અત્યારના આપણી મટીરિયલ બોડી છે, ભૌતિક બોડી છે જે ટેમ્પરરી છે, પણ જયારે આધ્યાત્મિક જગતમાં જશું તો આપણી જે સ્પિરિચ્યુઅલ બોડી હશે એ એકદમ પરમનન્ટ હશે. ખાલી બોડી અને બોડી પણ ભગવાન જેવી સેમ દેખાશે, 4 ભુજાવાળી. વૈકુંઠમાં જશું તો 4 ભુજાવાળી આપણી બોડી હશે પણ જે આપણી આઈડેન્ટિટી છે એ કંઈક
લોસ નથી થવાની. જે આપણી સોલ જે છે, જે આત્મા છે, એ એમાં જ રહેવાની છે એઝ ઇટ ઇઝ. તો અહીંયા કહે છે ભગવાન કે તમે મારા સનાતન અંશ છો, એનો મતલબ એ છે. અને સ્પિરિચ્યુઅલી આપણે જે ક્વોલિટી છે ભગવાનની સ્પિરિચ્યુઅલ ક્વોલિટી એ આપણામાં આવશે. ક્વોલિટેટિવલી આપણે જેમ ગઈકાલે મેં સમજાવ્યું હતું, જેમ સોનું 1 કિલો સોનું લો અને તમે એનો ભાગ કરો તો જેના ટુકડા હશે તો એ સોના અને આ સોનામાં કઈ ક્વોલિટી વાઇઝ ફરક નથી થવાનો, ખાલી એને ક્વોન્ટિટીમાં આપણે અલગ રહેશું. તો ભગવાનના તો અલગ અલગ આવા એક્સપેન્શન છે. ભગવાન રામ બની જાય છે, નરસિંહ દેવનો અવતારમાં આવે છે, વામન દેવના અવતારમાં આવે છે, અલગ અલગ ગુણા અવતારમાં આવે છે. તો આપણે એવી રીતે કઈ અવતાર નહીં લઈ શકીએ. આપણું જે છે આઈડેન્ટિટી છે, પણ આપણે કે ભગવાનના આપણે ઇટરનલ દાસ રહેવાના છે, સનાતન દાસ રહેવાના છે. અને ભગવાન આપણા હંમેશા ભગવાન જ રહેવાના છે, આપણા પિતા જ રહેવાના છે. પણ આપણી જે ક્વોલિટી હશે સ્પિરિચ્યુઅલ ક્વોલિટી, જે આપણે પણ સચ્ચિદાનંદ છે, આપણી આત્મા ભગવાન પણ સચ્ચિદાનંદ છે, તો એ આપણી ક્વોલિટી હંમેશા સેમ રહેવાની છે. એક સેકન્ડ. અને આપણે પણ એક ઇન્ડિપેન્ડન્સ આપી છે ભગવાને, તો એ પણ આપણી ક્વોલિટી છે. તો આપણને જે ઇન્ડિપેન્ડન્સ આપી છે અત્યારના, એકલી માઇન્યુટ ઇન્ડિપેન્ડન્સ છે કે આપણને જે કરવું છે ત્યારના આપણે કરી શકીએ છીએ. તો એ આપણી ઇન્ડિપેન્ડન્સ છે. પણ હવે આપણે ઇન્ડિપેન્ડન્સ અગર મિસયુઝ કરે છે, અગર આપણે ભગવાનની ભક્તિ નથી કરતા, આપણે પોતાની માટે જીવી રહ્યા છે, તો એટલા માટે આપણે બદજીવ થાય છે. એના માટે આપણે બંધાય છે, એના કર્મના ચક્કરમાં બંધાય છે, ગુણોના ચક્કરમાં બંધાય છે. કારણ કે આપણે જે ઇન્ડિપેન્ડન્સ ભગવાને આપી છે એ આપણે મિસયુઝ કરી રહ્યા છે. પણ જો અગર આપણે એ ઇન્ડિપેન્ડન્સ ભગવાનની જ ભક્તિમાં લગાડીએ છીએ, ભગવાનની જ ભક્તિ કરે છે, ભગવાનને આગળ જાણવાની કોશિશ કરે છે, એમને પ્રેમ ભાવથી શ્રદ્ધા ભાવથી આપણે એમના શરણાગત આવે છે, ગુરુની સેવા કરીને આપણે ભગવાનને એમની ઇન્સ્ટ્રક્શન માર્ગદર્શનથી આપણે આગળ વધીએ છીએ આપણા આધ્યાત્મિક જીવનમાં, તો આપણે એ એકચ્યુઅલ મુક્તિ કહેવાય છે. અને આપણે જે આપણી પોઝિશન છે એ આપણે રિયલાઇઝ થાય છે કે આપણે ભગવાનના અંશ છે. પણ જે ખાલી પોતાના માટે જીવે છે તો એને ખબર જ નથી કે એ કેમ છે આ બોડીમાં, કે કેમ આવ્યા છે આ જગતમાં, કે એનું શું થવાનું છે, એને કોઈ નોલેજ નથી. પણ આપણે જયારે આ વાંચીએ છીએ ભગવદ્ ગીતા, ભાગવતમ સાંભળીએ છીએ, તો આપણને નોલેજ મળે છે, આપણે જ્ઞાન મળે છે. અને જયારે આપણે ફોલો પણ કરીએ છીએ તો આપણે એકચ્યુઅલી મુક્તિ કહેવાય છે, કે આપણે મુક્ત છે. આ 3 ગુણોથી આપણે પરે થાય છે. જેમાં પાણી પણ જયારે તમે સાગરમાંથી પાણીનો બૂંદ નીકાળો તો પાણીની ક્વોલિટી અને સાગરના જે પાણીમાં છે એમાં કઈ ફરક નથી રહેવાનો, ખાલી કે બૂંદ અલગ થઈ જશે અને ક્વોન્ટિટી વાઇઝ એ સિંગલ ડ્રોપ હશે, પણ એની જે ક્વોલિટી છે એ જ રહેવાની છે પાણીની. તો એનો મતલબ એ છે કે આપણે પણ ખાલી ભગવાનથી છૂટા પડ્યા છે. એમ નથી કે આપણે મેં જેમ કીધું હતું કે એક ઢીંગલી હોય, ઢીંગલીના ટુકડા કરી નાખો તો આપણી ફ્રેગમેન્ટલ પાર્ટ છે કે આપણે અલગ પાર્ટ્સ ને પછી આપણે જોડી નાખીએ તો આખી ઢીંગલી બની જશે, એવું નથી. આપણે ભગવાન તો આખા છે જ, એ તો સનાતન છે, તો સચ્ચિદાનંદ વિગ્રહ છે. અને એનાથી આપણે બોર્ન થયા છે, એટલે આપણે પ્રકટ થયા છે, આપણે આવ્યા છે, તો આપણે ખાલી અંશ છે. તો આપણે એમના સાથે જોડાઈ જશું એટલે આપણે એમના ધામ જાશું, તો આપણી પણ આઈડેન્ટિટી રહેવાની છે, આપણી આઈડેન્ટિટી લોસ નથી થવાની. તો આપણે કઈ પોતે પરમાત્મા નથી બની જવાના, કે બધા કહે છે ને કે આપણે પણ લીન થઈ જશું ને આપણે બધા સમાઈ જશું, એક જ બની જશું, કે આપણે જ પરમાત્મા કે ભગવાન બની જશું. અગર હું બહુ ધ્યાન કરીશ તો હું જ પરમાત્મા બની જઈશ, એવું નથી. આપણે જયારે ભગવાન સાથે આપણે ભગવાનના ધામમાં જશું ને આપણે પછી ભગવાનના એવા આધ્યાત્મિક કાર્યો કરશું ભગવાન માટે, આપણે ભગવાનની ત્યાં વધારે સેવા કરશું, પ્રેમ ભાવને એકદમ અલગ જ ભાવમાં હશું, શુદ્ધ ભાવમાં હશું. અહીંયા પણ અગ્નિનું પણ એક એક્ઝામ્પલ આપ્યો છે કે અગ્નિમાં પણ જે નાના નાના આપણે સ્પાર્ક નીકળે છે, જે અગ્નિઓના જે આપણે જોઈએ છે જયારે ફાયર જરે છે, તો તમે જોયું છે કેમ્પ ફાયર કરતા હશો, આપણે કોલસા બાળીએ તો ત્યારે ખબર નાના નાના સ્પાર્ક નીકળે છે. તો એની પણ ક્વોલિટી ને અગ્નિની ક્વોલિટી સેમ જ છે. એ પણ એનાથી પણ આપણને ચટકો તો લાગશે, પણ એની ક્વોન્ટિટીમાં ઓછું છે. પણ જયારે આગ છે એ ક્વોન્ટિટીમાં વધારે છે, પણ ક્વોલિટી બી એની સેમ છે, એ સમાન છે. આઈ હોપ તમને ક્લિયર થાય છે ને? કઈ ડાઉટ હોય તો પ્લીઝ મને પૂછજો. શરીરમ યદવાપ્નોતિ યચ્ચાપ્ય ઉત્ક્રામતીશ્વરઃ ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુર્ગંધાનિ વાશયાત. યસ પ્રીતિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. ડેથ. યસ, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે
જેમ હવે આપણે એક્ઝામ્પલ લઈએ કે હવા આવે, હવાની તો કઈ સ્મેલ નથી હોતી, પણ અગર હવા કોઈ ફૂલ ઉપરથી લાઈક રોઝનો કે ગુલાબનો ફૂલ ઉપરથી આવે છે તો આપણને ગુલાબની સુગંધ આવે છે. અને અગર હવા અગર કીચડ કે કંઈક આપણે કોઈ ખબર છે આપણે જયારે રસ્તા પર જતા હોય ક્યાંક ડમ્પિંગ ગ્રાઉન્ડ હોય જ્યાં કચરો બાળતો હોય કે કચરો પડ્યો હોય તો હવામાં એ કચરાની વાસ આવે છે. તો એવી રીતે જ જે આપણી કોન્શિયસનેસ હશે મરતા વખતે આખા લાઈફમાં આપણે જે કોન્શિયસનેસ કેરી જે આપણી હતી સૂક્ષ્મ શરીર જે મન બુદ્ધિના અહંકાર, તો એ જે આપણે મન આપણી આત્મા જયારે નીકળે છે તો આપણી મન બુદ્ધિના અહંકાર પણ એના સાથે જાય છે, આપણું સૂક્ષ્મ શરીર પણ જાય છે, આપણું ભૌતિક આજે આ શરીર છે ગ્રોસ બોડી છે જે 5 તત્વોથી બનેલો છે એ અહીંયા જ રહી જાય છે, પણ જે સૂક્ષ્મ શરીર છે એ આપણી આત્મા સાથે જાય છે. તો જે આપણે ચેતના જે અગર આપણે રોજની જેવી આપણી ચેતના હશે કે આપણે બધું સારું વિચાર્યું છે ને સારું બોલ્યા છે, સારા કર્મ કર્યા છે, ભગવાન નામ તો આપણી એવી સુગંધિત ચેતના રહેશે. પણ જો આપણા અંદર બધું કચરો હતો ને આપણે બાયછાત છે લાઈફમાં ને બધું નેગેટિવિટી આવી છે લાઈફમાં, નેગેટિવ બોલ્યા છે, નેગેટિવ કામ કર્યા છે, બધું પાપ કર્મ કર્યા છે, તો પછી આપણી ચેતના પણ એવી રીતે થશે. તો કાં તો આપણે ઉપર જશું અગર આપણી ચેતના સારી હશે, કાં તો નીચે. ગઈકાલે આપણે ચેપ્ટરમાં જોયું છે સત્વગુણમાં છે એ હાયર પ્લેનેટમાં જાય છે, જે જો તમોગુણમાં હોય છે એ નર્કમાં જાય છે કે પશુ યોનિઓમાં આવે છે. તો અહીંયા એ જ કહેવા માંગે છે જેવી હવા ગંધ કેરી કરે છે એવી જ આપણી ચેતના પણ જે આપણા મનમાં વિચારશું એવી આપણે બોડી લેશું. હવે કૂતરા બિલાડાની જેમ રહ્યા છે આપણે આખી લાઈફ, તો આપણે નેક્સ્ટ લાઈફ કૂતરા બિલાડાની જેમ જ મળવાની છે. ને આપણે જો હવે સારા પુણ્ય કામ કર્યા છે, સારા કામ કર્યા છે, બધા માટે સારું વિચાર્યું છે, જન કલ્યાણ કર્યું છે, તો આપણને દેવતાઓનું પણ શરીર મળી શકે છે. તો જેવી જેવી આપણી ચેતના રહેશે મરતા વખતે તો એવું આપણને નેક્સ્ટ લાઈફની બોડી મળશે. જેમ આપણે જોયું હતું ભરત મહારાજ, એમની ચેતના શું હતી મરતા વખતે કે એમને એમનું હિરણ યાદ આવ્યું તો એ હિરણ બની ગયા હતા. ભલે એમને એટલા પુણ્ય કર્યા હતા પણ એ હિરણ બની ગયા હતા. તો એવી રીતે આપણે લાસ્ટ લાઈફ સુધી આપણે અગર સારી ચેતના રાખવી છે તો આપણને તો એકદમ ઈઝી પ્રોસેસ આપ્યું છે કે આપણે ખાલી હરિનામનું મહામંત્રનું જાપ કરવાનું છે. કારણ કે આ કલયુગ છે, ખબર છે ભગવાનને કે આ લોકોને વેદાસ કઈ યાદ રહેવાના નથી, શ્લોકાસ યાદ રહેવાના નથી, આવું બધું ધ્યાન કરી નહીં શકીએ કલયુગમાં, મોટા મોટા યજ્ઞ નહીં કરી શકીએ, અને આપણે મોટા મોટા મંદિરોમાં પણ જઈને પૂજા નથી કરી શકવાના. તો આપણું એકદમ સિમ્પલ પ્રોસેસ જે ચૈતન્ય મહાપ્રભુ ગઈકાલે આપણે આખું એમના ઉપર જોયું બધા સંદર્ભો કે ચૈતન્ય મહાપ્રભુ કોણ છે ને કેમ આવ્યા હતા. તો એ સંન્યાસી બનીને કેમ આવ્યા હતા, તો એ આપણા જેવા જે બદ્ધ જીવ હતા, જે પતિત જીવ હતા, એનું ઉદ્ધાર કરવા માટે આવ્યા હતા. અને જે જગાઈ મધાઈ જે સૌથી નરાધમાં કહેવાય છે, માં થાય તો એવા એ લોકો તો એવા કાર્ય કર્યા હતા કે લોકોને મસ્તીમાં લોકો મસ્તીમાં એક તો પેલા તો એ લોકો બધું આવું ખોટા વ્યસન હતા, બધું દારૂ પીતા હતા અને નોનવેજ ખાતા હતા, અને મસ્તીમાં કોઈકનું ઘરના અંદર એ લોકો મશાલ ફેંકીને એને બાળી નાખતા હતા, એ લોકોનું ઘર બારેથી બંધ કરીને એ લોકો આખા બધાને જીવતા બાળી નાખતા હતા. એને એ લોકોને એવી રીતે મજા આવતી હતી એવી ચીજોમાં. એટલે એવા એવા એ લોકો પતિત હતા, એકદમ કહેવાય ને એકદમ નરાધમા ટાઈપ્સ, એકદમ ફોલન હતા. તો એમાં નિત્યાનંદ પ્રભુ એમને કહે છે કે તમે પ્લીઝ હરિનામ લો, તમે ચૈતન્ય મહાપ્રભુનું, તમે કૃષ્ણનું નામ લ્યો. તો એ લોકો તો, અને નિત્યાનંદ પ્રભુ કોણ છે? એ સ્વયં બલરામજી છે, સ્વયં ભગવાનના જ અંશ છે, ભગવાનના જ સેકન્ડ એક્સપેન્શન છે બલરામજી. તો એમને કહેતા હતા કે તું નીકળ અહીંયાથી, તું પાગલ નહીં થા, તો અમને કઈ શીખડાવો નહીં, એમ કરીને તુકારીને એને હટાવતા હતા. પણ તો એ નિત્યાનંદ પ્રભુ એટલા મર્સીફુલ છે, એટલા દયાળુ છે કે ના, તમે પ્લીઝ કૃષ્ણ ભગવાનનું નામ લો, તમે આ સંકીર્તનમાં તમે જોડાઓ. અને જે તો એ લોકોએ શું કર્યું, જે બાજુમાં ઈંટ હતું કે પથ્થર હતો એ ઉપાડીને નિત્યાનંદ પ્રભુના માથામાં ફેંકવું. તો નિત્યાનંદ પ્રભુને તો વાગ્યું. પણ તમે જોશો કે જયારે ત્રેતા યુગમાં નિત્યાનંદ પ્રભુ એટલે કોણ હતા? લક્ષ્મણ. તો લક્ષ્મણ તો એકદમ શોર્ટ ટેમ્પર્ડ હતા એમાં પણ. પછી તમે આમાં પણ જોશો દ્વાપર યુગમાં પણ એ બલરામને પણ ગુસ્સો જલ્દી આવતો હતો. પણ આ યુગમાં, કલયુગમાં જયારે ચૈતન્ય નિત્યાનંદ પ્રભુ આવે છે તો એકદમ શાંત સ્વભાવના હોય છે. કારણ કે એ જીવન જ એ લોકો એના માટે લીધો હતો કે આવ્યા હતા એના માટે કે લોકો સંન્યાસી બનીને આવશે ને બધાનો ઉદ્ધાર કરવા માટે આવશે. જયારે ત્રેતા યુગમાં રામ ભગવાન આવ્યા હતા તો એ તો રાવણનું વધ કરવા આવ્યા હતા, તો એ પણ શસ્ત્ર લઈને આવ્યા હતા. કૃષ્ણ પણ દ્વાપરમાં આવ્યા હતા તો એમ બધા જે અસુરો હતા એમનું વધ કરવા આવ્યા હતા, દુષ્કૃતનો હતા એમનું વધ કરવા આવ્યા હતા. પણ જે કલયુગમાં આવ્યા હતા તો એ કોઈનું વધ કરવાનું તો આવ્યા, પણ આવા જે પતિત જીવ હતા એ લોકોનું ખાલી ઉદ્ધાર કરવા માટે, કોઈ શસ્ત્ર વાપરવાનું નહોતા યુગમાં.
તો એ જયારે ખબર પડી ચૈતન્ય મહાપ્રભુને કે નિત્યાનંદ પ્રભુ ઉપર કોઈ જગ્યામાં બધાએ ઈટ ફેંકી છે, તો એ તરત આવ્યા એકદમ ગુસ્સામાં અને એમનો સુદર્શન ચક્રને આહવાન કર્યું કે આ લોકોને મારી નાખ, કારણ કે મારા ભક્તોને કોઈ પણ હાનિ પહોંચાડશે તો હું એને બક્ષીશ નહીં. જેમ આપણે જોયું તો પ્રહલાદ મહારાજના ટાઈમે નરસિંહદેવ સ્વયં આવી ગયા હતા અને હિરણ્યકશિપુનો વધ કરી નાખ્યું હતું, કારણ કે હિરણ્યકશિપુ કેટલા ટોર્ચર કર્યા હતા પ્રહલાદ મહારાજને. તો પણ તો એ નિત્યાનંદ પ્રભુ એમના ચૈતન્ય મહાપ્રભુના પગે દંડવત કરે છે ને માફી કહે છે કે તમે આ લોકોને પ્લીઝ વધ નહીં કરો, આપણે એના માટે નથી આવ્યા, આપણે તો આવા જ જીવનું ઉદ્ધાર કરવા માટે આવ્યા છે, તો તમે આ લોકોને બક્ષો અને આ લોકોને માફ કરો ને આ લોકોને સુધારો, પણ તમે આ લોકોનો વધ નહીં કરતા. તો પછી ત્યારે ચૈતન્ય મહાપ્રભુ શાંત થાય છે અને પાછી આ લોકોને ચાન્સ આપે છે, ત્યારે આ લોકો જગ્યામાં થાય છે, એ લોકો એકદમ ભક્તિમાં આવી જાય છે. તો આવી રીતે જે આપણી ચેતના હશે, જે લાસ્ટ લાઈફ સુધી આપણી કેવી રીતે આપણે પરિવર્તન, હવે તો આપણને આખું આમ ફ્રીમાં ચૈતન્ય મહાપ્રભુને તો રૂપ ગોસ્વામી કે ચૈતન્ય મહાપ્રભુ તો ફ્રીમાં આપણને ઉદ્ધાર કરી રહ્યા છે, એકદમ ફ્રીલી આપણને બાટી રહ્યા છે હરિનામ સંકીર્તન, એટલે એટલા મર્સીફુલ છે, એટલા દયાળુ છે. તો એટલે આપણે કહે છે કે આપણે તો આ બધું હાથમાં આપેલું છે, પ્રભુપાદ એકદમ આમ કે લ્યો આપણા મોઢા સુધી નિવાડો આપી દીધું કે હવે તમે ખાઓ અને તમે આગળ વધો. પણ હજી કેટલા લોકો છે કે જેને આ વાંચવું નથી, જેને કાંઈ ક્વિઝ પણ નથી ભરવી કે આગળ વધુ કે લેવલ 2 માં, કારણ કે આપણે એવા કન્ડિશન થઈ ગયા છે, એવા પતિ થઈ ગયા છે, પણ આપણને બધું હાથમાં મળ્યું છે અને કીધું છે કે એટલું ઇઝી પ્રોસેસ છે, આપણે ખાલી માળાનો મહામંત્રનો જાપ કરવાનો છે, એની માળા કરવાની છે, અને પછી ચૈતન્ય મહાપ્રભુ કીધું કે પછી જે મારું નામ લેશે હું એનો ઉદ્ધાર કરીશ. તો આપણે ખાલી ઈ જ કરવાનું છે. તો જેવી આપણે ચેતના કેવી રીતે સુધારવાની છે આપણે, તો આપણી પાસે ઈઝી પ્રોસેસ છે એ મહામંત્રનું જાપ કરવાનું. તો અહીંયા કહે છે ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભુંજાનમ વા ગુણાન્વિતમ વિમૂઢ નાનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાન ચક્ષુષઃ. યસ મનીષા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોનો પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન કહે છે કે જે મૂર્ખ લોકો છે એ લોકોને ખબર જ નથી કે એ લોકો કેવી રીતે આ બોડી મળી છે, આ લોકોને કે એનું શું પર્પસ છે આ બોડીનું, કે આ શું ગુણો છે, એ લોકોને કાંઈ જ્ઞાન જ નથી, કારણ કે એ લોકોને આ બધું જે વૈદિક જ્ઞાન છે, વેદાનું જ્ઞાન એ છે જ નહીં. તો એને ભગવાન કહે છે મૂર્ખ છે, તેને હવે પછી કઈ બોડી મળવાની છે અને કેમ આવી રીતે આ બોડીમાં આવેલા છે, એનું કઈ જ્ઞાન જ નથી. પણ જેને જ્ઞાન ચક્ષુષા છે, જેને જ્ઞાન ખબર છે, જે આ વાંચે છે, જે ભગવદ્ ગીતાનું શ્રવણ કરે છે, જે ભાગવતનું શ્રવણ કરે છે, એમને ખબર છે કે હવે બોડી આપણને કેમ મળી છે, આપણું પર્પસ શું છે આ બોડીમાં આવવાનું, આપણને અને આપણું શું થવાનું છે આગળ જઈને, અને આપણે કેવી રીતે આ બોડીમાંથી ક્યાં ચક્કરમાંથી નીકળી શકશું. તો આપણને જયારે આ વાંચીએ છીએ ત્યારે આપણને જ્ઞાન આવે છે, તો આપણી પાસે જ્ઞાન ચક્ષુષા આવે છે. પણ જેને આ જ્ઞાન નથી એ અજ્ઞાની છે ને એ લોકોને મૂર્ખ કહે છે, જે ખાલી પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે જે જીવે છે, કારણ કે એ લોકો આજે 3 ગુણોના અંદર ફસાયેલા છે અને એ લોકોનો એ જ ગોલ છે કે આપણે આ ભૌતિક જગતના સ્વામી બનીએ, કે હું અહીંયા આનો સ્વામી બનીશ, મારું આ છે, હું આમાં આ કંટ્રોલમાં લાવીશ, આ મારી કન્ટ્રી છે, આનો હું કંટ્રોલ લઈશ, આ બીજા કન્ટ્રીને પણ હું એટેક કરીને એનું કંટ્રોલ હું લઈશ. એ લોકોને એમ જ લાગે છે કે હું સ્વામી બની જાઉં બધા ચીજોનું. પણ એટલે એને ખબર જ નથી કે આ જીવન કેમ મળ્યો છે, તમે આ બોડીમાં કેમ છો, કે તમારે શું કેવા કર્મ કરવા જોઈએ, તમારે શું કેવું ખાવું જોઈએ, કેવું બોલવું જોઈએ, કેની રક્ષણ કરવી જોઈએ, કોને ના મારવું જોઈએ, એનું કઈ જ નોલેજ નથી. તો એવા લોકોને ભગવાન કહે છે એ મૂર્ખ છે, જે ખાલી વાસના અને ઈચ્છાની પૂર્તિ માટે જે જીવે છે. અને જે ચેન્જીસ થાય છે એના બોડીમાં, કે એની બોડી કયા ગુણમાં, સત્વથી રજસથી તમો ગુણમાં થાય છે, એનું કઈ જ નોલેજ નથી, કે કઈ એનું જ્ઞાન જ નથી. પણ આપણે જયારે આ કૃષ્ણ કોન્શિયસમાં આવે છે તો આપણને આ નોલેજ મળે છે કે આપણે હવે આપણી જે કન્ડિશનિંગ છે કેવી રીતે સુધારવાની છે, આપણી જે ચેતના છે એને કેવી રીતે આપણે શુદ્ધ કરવાની છે. જયારે આપણે નામ જાપ કરીએ છીએ તો આપણે જે બધા પહેલાના જે પાછલાના જન્મના કર્મ શું, જે આ જન્મના જે બધા ખોટા કર્મ છે એ આપણા બધા નષ્ટ થાય છે. જે આપણા અટેચમેન્ટ છે, જે બધી ભૌતિક ચીજોથી એ આપણી નીકળતી જાય છે, ડિટેચ થતા જાય છે.
પણ આ લોકો જેને જ્ઞાન નથી એ લોકો તો વધારે એટેચ થાય છે, વધારે એ લોકોની ઇન્દ્રિયોને તૃપ્તિ કરવી હોય છે અને વધારે એ લોકો બદ્ધજીવ થતા જાય છે, બંધન કર્મના બંધનમાં આવે છે. પણ અહીંયા જયારે આપણે બધું વાંચીએ છીએ તો આપણને હવે ખબર છે કે કયા કર્મો આપણને બાંધવાના છે, કયા કર્મો આપણને મુક્ત કરવાના છે, કેવા કર્મો આપણને મુક્ત કરવાના છે અને કેવા કર્મો કરવા જોઈએ જેનાથી આપણે મુક્ત થાય અને જેનાથી આપણે બંધાય નહીં. તો એટલે કહે છે કે આપણે જયારે કૃષ્ણ કોન્શિયસમાં આવે છે તો આપણે જે આધ્યાત્મિક જગતની જે રસ્તો છે એ આપણો સાફ થતો હોય છે ને આપણે આગળ વધી શકીએ છીએ. અને આપણે બધું સત્ય દેખાય છે કે શું આપણે પણ હવે ઓબ્ઝર્વ કરી શકીએ. જયારે આપણે વાંચીએ છીએ અને સાંભળીએ તો આપણને પણ હવે ખબર પડે છે કે શું સાચું છે, શું સારું છે અને શું ખોટું છે અને શું ના કરવું જોઈએ. એક સેકન્ડ. યતંત યોગિનશ્ચૈનમ પશ્યન્ત્યાત્મન્ય અવસ્થિતમ યતંતોપ્ય અકૃતાત્માનો નૈનમ પશ્યન્ત્ય ચેતસઃ. યસ મોહિની માતાજી, હરે કૃષ્ણ. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિર થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે યતંતો યોગિનશ્ચૈનમ. તો જે યોગી એટલે ઓલા યોગી નહીં જે બધા જિમ્નાસ્ટિક આપણે જોયા હતા ધ્યાન યોગા કે ચેપ્ટરમાં કે બધા યોગ કરી રહ્યા હતા, યોગાના પોસ્ચર્સ કરી રહ્યા છે. તો એવા યોગી નહીં, કારણ કે એ લોકો તો ખાલી જિમ્નાસ્ટિક કરી છે, બોડી બિલ્ડિંગ કરી રહ્યા છે, વેટ લોસ માટે કરી રહ્યા છે કે શો ઓફ માટે કરી રહ્યા છે, પૈસા કમાવા માટે કરી રહ્યા છે. ત્યાં આત્મ સાક્ષાત્કાર નથી, સેલ્ફ રિયલાઇઝેશન નું પોઈન્ટ જ નથી ત્યાં. તો એવા યોગીની વાત નથી કરતા. એવા યોગીને કોઈ સેલ્ફ રિયલાઇઝેશન ખબર જ નહીં પડે ને એ લોકોને ખબર જ નહીં પડે કે એ લોકોની બોડી કયા ચેન્જીસ લેવાની છે, કે શું થવાનું છે, નેક્સ્ટ બોડી કેવી મળવાની છે, કે એ લોકોની નેક્સ્ટ બોડી મળવાની છે કે નહીં. કોઈને તો લાગે બસ આ જ લાસ્ટ જન્મ છે, આપણે જન્મ મળ્યો પછી તો આપણે સ્પેસમાં જ ફરતા રહીશું, કઈ કણની જેમ કે કઈ નહીં, બસ ખતમ જ થઈ જવાના છે, કઈ થવાનું નથી, કઈ આત્મા જ નથી બોડી. કોઈને લાગે છે આત્મા જ નથી બોડી, બસ બોડી જ છે, બીજું કઈ નથી, કઈ સોલ જેવું કઈ ચીજ જ નથી. એવા પણ લોકો છે. તો એવા ભગવાન કે છે એવા નહીં, પણ જે યોગી જે આ બધું વૈદિક ને શાસ્ત્રોને જે વાંચન કરે છે, જેને બધું ભગવાનનું જ્ઞાન છે, જેને પર્પસ ખબર છે કે વેદાસનું શું છે, તો એવા લોકો આત્મ સાક્ષાત્કારમાં હોય છે. એ લોકો બધું સેલ્ફ રિયલાઇઝેશન મોડમાં હોય છે. તો એ લોકોને બધી આ દેખાય છે સાચું શું છે, સત્ય શું છે, કેટલી 84 યોની છે, આપણે ક્યાંથી આવ્યા છે, આપણું સોર્સ શું છે, આપણે ક્યાં જવાના છે, આપણી શું સ્થિતિ થવાની છે, મનુસ્થિતિ થવાની છે, આપણી જેમાં આપણે એન્ડમાં મૃત્યુના ટાઈમે આપણે આગળ જે મનુસ્થિતિ હશે તો આપણી કેવી બોડી મળવાની છે, જેવા આપણા કર્મો હતા તો એનાથી આપણે શું પરિણામ થવાનું છે, જે 3 ગુણ છે શું છે, એનાથી બારે કેવી રીતે નીકળવાનું છે. તો આ બધું જે પ્રોસેસ છે એ બધા જે યોગી છે જેને વેદાસનું જ્ઞાન છે એ એમને બધું સત્ય ખબર છે. પણ એવા યોગી ને કે એવા મનુષ્યને જેમને કાંઈ સેલ્ફ રિયલાઇઝેશનનું કઈ ખબર જ નથી, તો એવા લોકોને કઈ સમજાશે જ નહીં કે એ લોકોની ક્યાંથી સોર્સ આવ્યા છે ને ક્યાં જવાના છે, તે શું પ્રોસેસ છે. જે ટ્રાન્સમાઇગ્રેશન દેખાય છે આ સોલનું, તો અહીંયા દેખાય છે કે આપણે આ નાનું બાળક છે, અહીંયાથી જાય છે, મોટો થાય છે, પછી કેવા કેવા કર્મો કરે છે અને પછી પાછો અહીંયા આ નર્ક વાળો છે જે ખોટા કામ કરે છે એ નર્કમાં જાય છે ને આવા પશુ યોનિઓમાં જાય છે. પણ જે સારા કામ કરે છે તો એ આવી રીતે સારી પ્રવૃત્તિથી નીકળે છે. ગામવિશ્ય ચ ભૂતાની ધારણ્યામ્યહમ ઓજસા પુષ્ણામી ચૌષધિ સર્વા સોમ ભૂત્વા રસાત્મક. યસ જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે પેલા પણ આ જોયું હતું કે ભગવાન કહે છે ને કે આ બધા ગ્રહો છે, જે બધું જે છે ફ્લોટ થાય છે સ્પેસમાં, એ કેવી રીતે ફ્લોટ થાય છે, જેમ આપણે મોતીની માળા જોઈ હતી કેવી રીતે પુરવાયેલી હોય છે પણ એનો આપણને ધાગો નથી દેખાતો, એવી રીતે આ બધું ચીજ સિસ્ટમેટિક કેવી રીતે ફ્લોટ થાય છે. બધા ગ્રહો એમના પોતાના ઓર્બિટમાં ફરે છે,
સૂર્યના આજુબાજુ ફરે છે એટલું સિસ્ટમેટિકલી ફરે છે શેનાથી કારણ કે ભગવાનની એનર્જી છે જે ભગવાનની ઉર્જા જે શક્તિ છે એ એમના થકે બધું સ્થિત છે ને બધું થઈ રહ્યું છે તો અહીંયા ભગવાન એ જ કહે છે પછી અહીંયા ભગવાન એ પણ કહે છે કે સોમ ભૂત્વ રસાત્મક કે આ જે બધું આપણને વનસ્પતિ છે જે બધું ફ્રૂટ્સ છે વેજીટેબલ્સ છે એમાં રસ દેવા વાળું કોણ છે તો એમાં રસ પણ એ ભગવાન જે છે એ જ આપે છે જે ચંદ્રમા છે એનાથી આપણને રસ એનાથી વેજીટેબલ્સ અને ફ્રૂટ્સમાં રસ આવે છે તો અહીંયા ભગવાન પોતે કહે છે કે જે ટેસ્ટ આપણને આવે છે કે મરચા તીખા કેમ છે કે ફળ આંબાના ફળ આટલા મીઠા કેમ છે બધા ફૂડ ગ્રેન્સનો અલગ અલગ ટેસ્ટ અલગ અલગ સ્વાદ ક્યાંથી આવે છે તો અહીંયા ભગવાન એ કહે છે કે ચંદ્રમાંથી ટેસ્ટ આવે છે અને આ બધું એમની જ એનર્જી છે આપણે કહે છે ને ચંદ્રમાં પણ ભગવાનની આંખ છે તો આ ભગવાનની જ એનર્જીથી આપણને આ બધું મળી રહ્યું છે તો અહીંયા ભગવાન પોતે કહે છે તો આખું એક સાયન્સ છે આપણું આ જે બધું ને નોલેજ છે જે સનાતન ધર્મ છે આખું સાયન્ટિફિક છે લોકો તો એટલું હસે છે આપણા સનાતન ધર્મ કારણ કે એ લોકોને કઈ જ્ઞાન જ નથી એ લોકોને કોઈ દિવસ વાંચ્યું નથી કે શું છે આપણું ધર્મ એ લોકોને ખાલી આપણા જે વિધિઓ છે કે જે પણ છે એ લોકોને એમ જ લાગે છે કે આ તો બધું નોનસેન્સ છે પણ જયારે વાંચીએ છીએ આપણે વેદાસ વાંચીએ છીએ જયારે ઓથોરાઇઝડ સોર્સથી આપણે વાંચી રહ્યા છે આ વેદાસ શું છે આ બધું શ્રુતિ છે જે ભગવાને કીધેલું છે અને ભગવાને કીધેલું જ આ બધું લખેલું આવ્યું છે અને ભગવદ ગીતા તો પોતે ભગવાનના ઓન વર્ડ્સ છે આમાં કઈ આપણે ટ્વિસ્ટ નથી કર્યું તો અહીંયા ભગવાન પોતે કહે છે કે હું જ મારી જ એનર્જી છે જેમાંથી મૂન આપણે બધા જે બધું વનસ્પતિઓ છે બધું અનાજ છે એમાં જે ટેસ્ટ આવે છે એનાથી આવે છે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતઃ પ્રાણપાન સમાયુક્તઃ પચામ્યન્નમ ચતુર્વિધમ જય સલકા માતાજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ વૈશ્વાનર છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું હરે કૃષ્ણ હરે કૃષ્ણ તો અહીંયા ભગવાન હવે ઈ પણ કહે છે કે હવે જે આપણી પાચન શક્તિ છે જે અગ્નિ છે તો એ અગ્નિ કોણ છે તો એ ભગવાનની જ એનર્જી ભગવાન અહીંયા કહે છે કે હું જે અગ્નિ છું પાચન શક્તિનો જે બધા અજીવના અંદર જે પાચન શક્તિ છે એ અગ્નિ કોણ છે એ ભગવાન છે અને એ જે છે આપણને જે પ્રાણ જે છે પ્રાણ આપી રહ્યું છે તો એ જે પ્રાણ શું આપે છે ઓક્સિજન આપણને પ્રાણ આપે છે તો એ ઓક્સિજન કોણ છે વાયુ કોણ છે ભગવાન જ છે તો ભગવાન અગ્નિ પણ છે અને વાયુ પણ છે અને પછી જે આપણે શ્વાસ લઈ રહ્યા છે આઉટગોઈંગ ઇનકમિંગ જે કહે છે અંદર જાય છે બહાર જાય છે તો એ શ્વાસ જ ભગવાન છે તો એ વાયુ ભગવાન છે અને જે 4 પ્રકારનું ફૂડ સ્ટફ એટલે જે આપણે ચાખીએ છીએ જે ચાવી શકીએ છીએ જે ચાટી શકીએ છીએ જે ચૂસી શકીએ છીએ અને જે આપણે ગળી શકીએ છીએ તો આ 4 પ્રકારના ફૂડ સ્ટફ હોય છે તો એનું જે આપણે જે પાચન થાય છે તો એ ભગવાનના એનર્જીથી ભગવાનના લીધે થાય છે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિર્જ્ઞાનમપોહનમ ચ વેદૈશ્ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃદ્વેદ વિદ્યેવ ચાહમ યસ પ્રીતિ માતાજી હરે કૃષ્ણ હું દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી જ સ્મૃતિ જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું નિસંદેહ હું જ વેદાંત નો સંકલન કરતા છું અને સર્વ વેદોની નો જ્ઞાતા પણ હું જ છું હરે કૃષ્ણ હરે કૃષ્ણ થેન્ક યુ તો અહીંયા કહે છે ભગવાન કે હું જ બધાના હૃદયમાં વસેલો છું તો બધાના હૃદયમાં કેવી રીતે વસેલા છે તો એ પરમાત્માની જેમ વસેલા છે અને હું જ આપું છું યાદ શક્તિ સ્મૃતિ હું જ આપું છું અને વિસ્મૃતિ પણ ભગવાન આપે છે તો આપણને ક્યારેક ક્યાંક યાદ નથી આવતું ક્યારે યાર હું અહીંયા જ આ રૂમમાં ગઈ હતી અને મને યાદ નથી આવતું હું શેના માટે આવી તો આ વિસ્મૃતિ જે આપણે ભૂલી ગયા છે આપણે પાસ્ટ લાઈફમાં શું હતા એ પણ આપણને યાદ નથી આપણને યાદ છે આપણે પાસ્ટ લાઈફમાં શું હતા કોઈક અમુક એવું કોઈક વ્યક્તિ હશે કે જેને યાદ આવે છે પણ આપણને નથી ખબર કે આપણે પાસ્ટ લાઈફમાં શું હતા આપણી નેક્સ્ટ લાઈફમાં શું થવાનું છે એ પણ આપણને નથી ખબર તો આપણે યાદશક્તિ એટલી કમજોર છે અને આપણી છે જ નહીં કારણ કે આપણે આવા બદજીવ છે અને આપણે આ 3 ગુણ અંદર ફસાયેલા છે હરે કૃષ્ણ યસ માતાજી હા અને આપણે ભૂલી ગયા છે કે આપણું રિલેશનશિપ શું છે ભગવાનથી એ પણ આપણે ભૂલી ગયા છે કે આપણે આવ્યા ક્યાંથી એ પણ આપણને યાદ નથી તો અને યાદ શક્તિ જયારે આપણને યાદ પણ રહે છે તો એ ભગવાન કહે છે કે હું જ આપું છું ઇન્ટેલિજન્સ એટલે જયારે આપણે માળા જાપ કરીએ છીએ ને આપણે વાંચીએ છીએ ને આપણને કઈક ક્વેશ્ચન આવી જાય છે ડાઉટ આવી જાય છે
અને આપણને આન્સર જોઈએ છે તો અચાનક આપણને એવું સામેથી લેક્ચર આવી જાય છે કે વિડીયો આવી જાય છે કે બુકમાં કંઈક આવી જાય છે કે આપણને આન્સર મળી જાય છે. તો એ ઇન્ટેલિજન્સ ભગવાન જ આપે છે. અને આપણે કંઈક યાદ કરવું હોય જ્યારે આપણે ભક્તિ કરી શકીએ તો આપણને બધી જે ચીજો છે યાદ રાખવાની એ પણ યાદ આવી જાય છે. તો ઇન્ટેલિજન્સ એ ભગવાન જ આપે છે અને મેમરી પણ ભગવાન આપે છે અને ફોરગેટફુલનેસ એટલે આપણને જે યાદ શક્તિ નથી રહેતું એ પણ ભગવાનના લીધે જ થાય છે. હવે આપણે કહીએ છીએ કે હવે આપણને ખબર છે લાસ્ટ મોમેન્ટમાં આપણે ભગવાનને યાદ કરશું તો આપણે ભગવાનના ધામે પહોંચી જશું. પણ આપણે અગર પ્રેક્ટિસ નહીં કરીએ, અભ્યાસ નહીં કરીએ તો આપણને ભગવાન યાદ આવવાના નથી. આપણે નામ જાપ નહીં કરીએ તો આપણને ભગવાન યાદ આવવાના નથી. કારણ કે એ ભગવાન જ છે જે આપણને ભૂલાવી દેશે. પણ જો આપણે પ્રેમ પૂર્વક, શ્રદ્ધાપૂર્વક આપણે માળા જાપ કરતા રહીશું તો આપણને યાદ આવશે ને આવશે એની ગેરંટી છે. પછી બધા વેદાસ કોણે લખ્યા છે, બધા વેદાસ કોણે આપ્યા છે? ભગવાને વેદાસ બ્રહ્માજીના કાનમાં આપ્યા હતા. આપણે જે જોયું હતું એમના હૃદયમાં બેસીને આપ્યું હતું કે બધા વેદાસનું જ્ઞાન. અને વેદાસ પછી બ્રહ્માજીએ કોણે આપ્યું હતું? વેદવ્યાસથી આવ્યું છે. તો વેદવ્યાસે બધું કમ્પાઇલ કર્યું છે, લખ્યું છે. તો વેદવ્યાસજી કોણ છે? તો વેદવ્યાસ પણ તમે ભાગવતમ વાંચશો તો એ પણ શક્ત્યાવેશ અવતાર છે ભગવાનના. તો શક્ત્યાવેશ અવતાર તમે જયારે ભાગવતમ વાંચશો કે લેવલ 2 માં જશો એમાં ડિટેલમાં આવશે. તો હું અહીંયા કહ્યું છે કે શક્ત્યાવેશ અવતાર એટલે ભગવાન એક રિસ્પોન્સિબિલિટી આપે છે કે તમારે આ મનુષ્યના ફોર્મમાં જઈને તમારે આ કામ કરવાના છે. તો એ ભગવાન જયારે રિસ્પોન્સિબિલિટી આપે છે કે એવો પાવર આપે છે તો એ શક્ત્યાવેશ અવતાર હોય છે ભગવાનનો. તો વેદવ્યાસ પણ કોઈ નથી પણ વિષ્ણુ જ છે અને શક્ત્યાવેશ અવતાર છે વિષ્ણુજીનો. તો એમને બધું કમ્પાઇલ કરીને આપણને વેદાસ આપ્યો છે. તો ભગવાન અહીંયા પોતે કહે છે કે હું જ છું વેદાસનો જ્ઞાતા ને હું છું વેદાસનો સોર્સ ને મેં જ વેદાસ આપી છે. અને બધા વેદાસનો જ્ઞાન, ગોલ, અલ્ટિમેટ ગોલ પણ શું છે ને પર્પસ પણ શું છે વેદાસનું? એ ભગવાન જ છે. અને બધું વેદાસના જ્ઞાતા પણ ભગવાન જ છે. તો ભગવાન એટલા કૃપાલુ છે કે આપણને બધું આપ્યું છે ભગવાને કે તમે મને જાણો, તમે બધું વાંચન કરો ને તમે મારી પાસે આવો. એ વેઇટ કરી રહ્યા છે કે આ લોકો ક્યારે મારી પાસે આવશે. પણ અત્યારના આપણે જે ઇન્ડિપેન્ડન્સ આપી છે ભગવાને આપણે મિસયુઝ કરી રહ્યા છે ને આપણે આપણા કાર્યોમાં લાગેલા છે. તો ભગવાન એટલા મર્સીફુલ છે કે એમને આપણને બધું આપ્યું છે. આપણને મુક્તિ પણ આપે, કહે છે કે હું તમને મુક્તિ પણ આપીશ, તમે આ કરશો તો હું તમને મુક્તિ પણ આપીશ. પછી આપણને બધું ફૂડ સ્ટફ છે એ બધું સપ્લાય કરે છે. જે રસ છે ફૂડમાં, જે બધું ખાવામાં રસ છે એ પણ ભગવાન આપે છે. જે પાચન શક્તિ છે એ પણ ભગવાન છે. એ સાક્ષી પણ છે આપણા હૃદયમાં બેસીને કહે છે કે હું સાક્ષી પણ છું કે તમે શું બધું કરી રહ્યા છો. અને બધું આપણને જ્ઞાન આપે છે અને આપણે મુક્તિનો રસ્તો પણ આપે છે, ભક્તિનો રસ્તો પણ આપે છે કે તમે મારી ભક્તિ કરો ને તમે મને પ્રેમ કરો, તમે મને શ્રદ્ધાવાન મને ભજો અને પ્રેમપૂર્વક તમે મને અર્પણ કરો. કાંઈ પણ તમે અર્પણ કરો, એક તુલસીનો પાને તમે મને અર્પણ કરશો કે જલ પણ અર્પણ કરશો કે ફ્રૂટ કે ફળ, એ બધું હું સ્વીકારીશ. બસ મને પ્રેમ આપો ને તમે મને શ્રદ્ધાથી મને ભજો. બસ એટલું ભગવાન ચાહે છે. બધા ભગવાને આખું બધું આપણને આપી દીધું છે લખીને. તો આપણે પ્રૂફ માંગે છે કે ભગવાન છે કે નહીં, શું છે પ્રૂફ. પછી જો અહીંયા આ બધા ભક્તો છે, બધા કાર્ય કરી રહ્યા છે, ભોગ બનાવી રહ્યા છે. બધાના હૃદયમાં પરમાત્મા વસેલા છે એટલે બધા કાર્ય કરી રહ્યા છે. ભગવાન બધું જોવે છે. એ એક વિટનેસ છે પરમાત્માની જેમ. ને બધું આપણે અહીંયા શાસ્ત્રમાં આપેલું છે. જે કહે છે ભગવાન કે હું જ બધાનું વેદાસનું હું જ્ઞાતા છું ને હું જ જ્ઞાની છું અને મેં જ બધું આપેલું છે. આપણે જોયું કે જેને આ બધું વાંચે છે, જે આ શાસ્ત્રો વાંચે છે, તો એ બધાને સમાન રીતે જોઈએ છે કે બધામાં પરમાત્મા વસેલા છે. તો ભગવાન કહે છે કે તમારું ગોલ શું છે? જે વેદાસમાં લખ્યું છે કે ગોલ શું છે, તો એ ભગવાનની પ્રાપ્તિ જ છે. ગોલ ભગવાન જે લક્ષ્ય છે એ શું છે? એ ભગવાનને પ્રાપ્ત કરવાનું છે. 3 જે સ્ટેજ છે પરફેક્શન ના, તો એ કયા છે? તો પહેલા તો તમે સમજો કે આ બધું વેદાસ શું કહેવા માંગે છે. આપણું સંબંધ શું છે ભગવાન સાથે, એ મેઇન છે ફર્સ્ટ સ્ટેજ. પછી છે આપણું કે આપણે કઈ પ્રોસેસ કરવાની છે ભક્તિની. તો આપણે 9 પ્રોસેસ આપી હતી ભક્તિની: શ્રવણમ, કીર્તનમ, પછી ભજન ક્રિયા, વિષ્ણુ સ્મરણમ, ભજન ક્રિયા, ને બધું આપણે જયારે કરીએ છીએ 9 પ્રોસેસ ભક્તિની, તો ત્યારે આપણી જે ભક્તિનો જે ભાવ છે સ્ટેડી થાય છે, સ્ટ્રોંગ થાય છે. અને પછી એટ ધી એન્ડ આપણું શું છે ગોલ, આપણું લક્ષ્ય શું છે? તો એ ભગવાનને પ્રાપ્ત કરવાનો લક્ષ્ય. તો આ બધું વેદાસનું આ જે 3 સ્ટેજ છે પરફેક્શન માટે, કે પેલા તો તમે બધું વાંચો ને તમે સમજો કે આ પર્પસ શું છે વેદાસ. લોકોને શું લાગે છે કે વેદાસમાં બધું લખેલું કે આ ભગવાનને પૂજા કરવાની, આ ભગવાનમાં આનું આહુતિ દો તો આ થશે, તમે આ યજ્ઞ કરો તો તમને આ ફળ મળશે, તમે આ યજ્ઞ કરો તો તમે આ ફળ મળશે, આ દાન કરો તો તમને આ ફળ મળશે. વેદાસમાં આ બધું લખેલું છે. પણ
એકચ્યુઅલી વેદાનું એકચ્યુઅલ ગોલ ને પર્પસ જેને આ બધું વાંચે છે, જે પરંપરામાંથી આવીને જયારે વાંચે છે ત્યારે ખબર પડે છે કે બધું વેદાસ આ બધું જે કર્મકાંડમાં લોકો ઘૂસી ગયા છે પોતપોતાનું મન બનાવીને માઇન્ડ બનાવીને કે આ તો બધું કર્મકાંડ પ્રોસેસ છે વેદાસનું. તો ના, તો વેદાસમાં એકચ્યુઅલ મિનિંગ શું છે, ગોલ શું છે, પર્પસ શું છે, તો એ વિષ્ણુની સેટિસ્ફાય કરવાનું છે અને ગોલ શું છે, ભગવાનની પ્રાપ્તિ કરવાનું છે, મુક્તિ મળવાનું છે. એના માટે આ વેદાસ આપ્યા છે. હરે કૃષ્ણ. અને મેઇન જે છે ભાગવતમ, એ તો બધા વેદાસનો ક્રીમ કહેવાય છે. કેમ? કારણ કે ભાગવતમ ક્યારે લખાણી હતી? ભાગવતમ ત્યારે લખાણી હતી જ્યારે વેદવ્યાસ પોતે મૂંઝાઈ ગયા હતા કે મેં બધું લખી નાખ્યું વેદાસમાં, પણ મને આનંદ નથી આવતો, મને સેટિસ્ફેક્શન નથી આવતું, મને સંતુષ્ટ નથી થતું, હું વિચલિત છું કે કેમ આનંદ નથી, કેમ કંઈક અપૂર્ણ લાગે છે, કંઈક ઇનકમ્પ્લીટ લાગે છે, બધું મેં લખી નાખ્યું છે વેદાસનું. તો ત્યારે નારદ મુનિ એને કહે છે કે મૂર્તે બધું લખ્યું છે પણ તે ભગવાનની જ મહિમા નથી લખી, તે ભગવાનના બારામાં જ નથી લખ્યું. તો ત્યારે ભાગવતમ લખે છે. તો ભાગવતમાં બધા વેદાસ, બધા પુરાણા, બધા જે પણ ઉપનિષદ, બધાનો આ ક્રીમ છે, સૌથી એકદમ અમૃત કહેવાય ને એ ભાગવતમ છે, કારણ કે એમાં બધાએ ભગવાનની મહિમા લખી છે. તો જયારે આપણે વાંચીએ તો આપણને આખું પર્પસ ખબર પડી જાય છે કે આપણે આ બધા વેદાસ સમજવાનું શું આપણું ઉદ્દેશ્ય છે, કે આપણે જે લોસ્ટ રિલેશનશિપ છે, જે આપણે સંબંધ ભૂલી ગયા છે, એ આપણે સ્થાપિત કરવાની છે. પછી સેકન્ડ છે કે આપણે આપણું જે પ્રોસેસ છે ભક્તિની, એ આપણે જયારે ફોલો કરે છે, બધા ઇન્સ્ટ્રક્શન ફોલો કરે છે, તો આપણી ચેતના ક્લિયર થાય છે, આપણે પ્યોરિફાય થાય છે, ને આપણે ભગવાનના ધામે પહોંચી શકીએ છીએ, ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ, આપણે મુક્તિ મળી શકે છે આ સંસાર, જે ભૌતિક સંસારના ચક્કરોમાંથી. લોકો કહે છે કે આપણે સાંસારિક જીવન જીવીએ છીએ તો આપણે સાંસારિક જીવન જીવવાનું છે, એ બધું તો જયારે આપણે બેડા થઈશું, બુઢા થઈશું ત્યારે કરવાનું છે. અત્યારે તમે સાંસારિક જીવન, મને ઘણા લોકો અધી કહે છે કે તું અત્યારના વહી ગઈ છું આના અંદર, આ બધું પછી કરવાનું હોય. અરે મને ખાલી ખબર છે હું સારા સવારમાં ઉઠીશ કે નહીં, મને નથી ખબર. તો પછી હું એ થોડી વિચારીશ કે હું આટલા વર્ષ જીવાની છું ને પછી હું ચાલુ કરીશ. જે મને ટાઈમ મળ્યો છે હું યુટિલાઇઝ કરું. અહીંયા લખ્યું છે, ભગવાને કીધું છે જેટલો ટાઈમ છે તમે યુટિલાઇઝ કરો, તમને આપું છું બધું. તો એ આપણે ફ્રીડમ મિસયુઝ નથી કરવાની, આપણે યુટિલાઇઝ કરવાની છે. તો અહીંયા ભગવાન એ જ કહે છે કે ધ્યાન તમારું ચૂકશો નહીં. તો આપણું ધ્યાન શું છે? તો આપણું ધ્યાન છે કૃષ્ણ. યો મામેવમ સમૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વવિદ ભજતિ મામ સર્વભાવેન ભારત. યસ મનીષા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે ભગવાન કહે છે કે જે મને જાણે છે કે હું જ પુરુષોત્તમ પુરુષ છું, કે હું જ સર્વશ્રેષ્ઠ છું અને કોઈને શંકા નથી, કોઈ ડાઉટ નથી, તો એને બધું જ્ઞાન છે. અહીંયા ઘણી બધી આપણને ભગવદ્ ગીતાની કોમેન્ટ્રીઝ દેખાશે, પણ જે પરંપરામાંથી નહીં આવેલી હોય, જે ચાર સંપ્રદાય હતા, એ પરંપરામાંથી નહીં આવેલી હોય, તો એ બધી ઓલી છે, કોન્કોક્ટેડ છે, પોતાના મનથી બનાવેલી છે કે મારા હિસાબે મને લાગે છે. તો આવે તો હું ઘણા નામ લઈ શકું છું. અત્યારના પણ આપણે યુટ્યુબ લાઈવ છે ને રિસ્ક નથી લેવું, પણ ઘણા લોકો એવી રીતે જે મોટા મોટા આપણા ફ્રીડમ ફાઇટર્સ છે એ લોકોએ એવી રીતે લખ્યું છે, એક્સપિરિયન્સ વિથ ધ ટ્રુથ. એ લોકો ભગવદ્ ગીતા વાંચી લે પણ એક્સપિરિયન્સ વિથ ધ ટ્રુથ, એટલે તમે ટ્રુથ સાથે એક્સપેરિમેન્ટ વિથ ધ ટ્રુથ, તો તમે એક્સપેરિમેન્ટ ના કરી શકો સત્યથી. જે સત્ય છે એ સત્ય જ રહેવાનું છે, તમે એને કઈ મોલ્ડ ના કરી શકો કે ટ્વિસ્ટ ના કરી શકો. એવી બુકો છે. પછી એવી બુકો લખી છે કે અકોર્ડિંગ ટુ મી રામ અને કૃષ્ણ કોણ હતા, અકોર્ડિંગ ટુ મી, એટલે અકોર્ડિંગ તમે કોણ છો, અકોર્ડિંગ કહેવા માટે રામ અને કૃષ્ણ કોણ હતા. તમે કોઈ ગુરુના નીચે આવ્યા છો કે તમે અકોર્ડિંગ, જ્યાં સુધી તમને બધું જ્ઞાન ન હોય, તમે ગુરુના શરણે ના ગયા હોય, તમે દીક્ષા ના લીધી હોય, તમે આવા પરંપરામાંથી દીક્ષા ના લીધી હોય, તો તમે ભગવદ્ ગીતામાં કઈ કમેન્ટ જ ના કરી શકો કે અકોર્ડિંગ ટુ મી ભગવદ્ ગીતાનો મિનિંગ આ છે. હજી કોઈક છે બહુ ફેમસ રાઇટર છે, મને મારા ફ્રેન્ડ્સ કે તું આની ભગવદ્ ગીતા વાંચી, મેં મારાથી વાંચવી. એ માણસનું નામ મને ખબર છે કેવો છે અને શું છે, એ બધું પોતાના મનનું કોન્કોક્શન લાગે છે. એ કઈ પરંપરામાંથી આવેલો નથી અને કોઈ ધર્મમાં કઈ વિશ્વાસ કે ભગવાનમાં કોઈ વિશ્વાસ, પોતાના મનથી ખાલી આમ જ લખે છે, કઈ શ્રદ્ધા નથી, તો એ નોનસેન્સ જ હોવાનું છે, પોતાના માઇન્ડનું રહેવાનું છે. અહીંયા ભગવાનના પોતાના વર્ડ્સ છે, એને તમે ટ્વિસ્ટ ના કરી શકો. તો અહીંયા ભગવાન કહે છે કે જેને કોઈ શંકા નથી મારા ઉપર, જે મને વિશ્વાસથી જેને વિશ્વાસ છે મારા પર કે હું સંપૂર્ણ પૂર્ણ પુરુષોત્તમ છું, તો એને બધું જ્ઞાત છે.
અને એ મારી ભક્તિ કરે છે, એકદમ શ્રદ્ધાપૂર્વક મને ભજે છે. તો આપણે ભલે કેટલા વર્ષો સુધી આપણે તર્ક વિતર્ક કરતા રહીશું, સ્પેક્યુલેટ કરતું 100 વર્ષો સુધી, 1000 વર્ષો સુધી આપણે સ્પેક્યુલેટ કરશું કે ભાગવતમનો મતલબ આ છે, વેદાસનો મતલબ મિનિંગ આ છે, કે આપણે ખાલી વિચાર કરતા રહીશું તો એ આપણે ખાલી ટાઈમ વેસ્ટ કરવાના છે. આપણે આખું જીવન, જે આપણી લાઈફ છે, જેટલા જન્મો છે, આપણે ખાલી સ્પેક્યુલેટ કરશું કે હા વેદાસનો મતલબ આ છે, જેમ તમને 3-4 એક્ઝામ્પલ આપ્યા, તો એ લોકોનું એ જીવન વેસ્ટ જ છે. જ્યાં સુધી એ લોકોને ખબર જ નહીં પડે કે વેદાસને આ બધું નું પર્પસ શું છે, કે કૃષ્ણની ભક્તિ છે, આપણે કોણ છે, આપણે કૃષ્ણના દાસ છે, આપણા કૃષ્ણના અંશ છે, ને આપણનો આનંદ ત્યાં જ છે ભગવાનની સેવા કરવામાં જ. જે આપણે ગોલોકામાં પણ જોઈએ તો એ લોકો જે છે, બધા ગોપ જે બધા રાસમાં છે, એ લોકો પણ ભગવાનની સેવા જ કરી રહ્યા છે, પણ એ સેવા જ છે. તો આપણે એ સમજવાનું છે. જ્યાં સુધી આપણને ખબર નહીં પડે કે કૃષ્ણ ભક્તિ જે આપણું મેઇન ગોલ છે, લાઈફનું મેઇન પર્પસ છે, કે કૃષ્ણનું આપણું શું સંબંધ છે, એ રિયલાઇઝ કરવાનો આપણું મેઇન ગોલ છે, એ નહીં ખબર પડે તો ત્યાં સુધી આપણે જેટલું પણ આપણે વેદાસ વાંચશું ને આપણે વિચારશું કે આનો મતલબ આ હશે, આનો મતલબ આ હશે, મને લાગે છે, મારા હિસાબથી મને વિશ્વાસ નથી, તો એ આપણે ખાલી ટાઈમ વેસ્ટ કરે છે અને આપણો કોઈ ટાઈમ વ્યર્થ કરી રહ્યા છે. તો આપણે જ્યારે માળા કરીએ છીએ ત્યારે આ બધું આપણને અન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થાય છે. અગર આપણે માળા પણ નહીં કરીને આપણે ભગવદ્ ગીતા સાંભળવાની કોશિશ કરશું તો આપણને અન્ડરસ્ટેન્ડિંગ જ નહીં આવે, આપણને એ સમજાશે જ નહીં, કારણ કે આપણને ડાઉટ્સ આવતા રહેશે. તો ડાઉટ્સ આપણને જ્યારે ક્યારે નહીં આવે, જ્યારે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આની જ્યારે જાપમાળા કરશું ત્યારે આપણું બધું જે પ્યોરિફાય થશે, જે ચેતના આપણી ક્લિયર થશે, જે કોન્શિયસનેસ આપણું ક્લિયર થશે, ત્યારે આપણને આ બધું અન્ડરસ્ટેન્ડ એકદમ વધારે ક્લિયરલી સમજાશે કે ઓકે આનું મિનિંગ એકચ્યુઅલી આ છે. પણ જ્યાં સુધી આપણે માળા નહીં કરે તો આપણને આ બધું એમ જ લાગશે કે આ સ્ટોરી છે, એક નોવેલ છે, ઠીક છે, સાંભળવા માટે સારું લાગે છે, મજા આવે છે, સુકૃતિ મળશે આપણને, પણ જ્યાં સુધી માળા નહીં કરે તો એ આપણું એ ટાઈમ વેસ્ટ છે. પણ માળા કરીને પછી આપણે જયારે સમજીએ છીએ તો એકચ્યુઅલ આપણે સમજીએ છીએ, એકચ્યુઅલ આપણું પ્રોસેસ ક્લેન્ઝિંગ થાય છે, અને આપણને આગળ જેના લાઈફમાં આપણને એનું ફળ મળશે ને મળશે, એની ગેરંટી છે. કારણ કે આ બધા આવેલા છે ઓથોરાઇઝ સોર્સિસથી આવેલા છે, ભગવાને પોતે કીધેલું છે. તો આપણે તો એકદમ શ્રદ્ધા રાખવાની છે, આપણે કોઈ ડાઉટ નથી રાખવાના, અને એકદમ આપણે આજ્ઞાપૂર્વક એકદમ સરેન્ડર રીતે સાંભળવાનું છે, સરેન્ડર રીતે આપણે સમજવાનું છે. આપણે જો આવી રીતે ડાઉટફુલ રહીશું ને આપણે ચેલેન્જિંગ પોઝિશનમાં સાંભળશું કે અચ્છા હું તમને ચેલેન્જ કરું છું, તમે મને આનો આન્સર આપો, કે એવી રીતે અગર આપણે કોઈ આપણા ગુરુઓને પૂછશું તો એ આપણું જ નુકસાન થવાનું છે, આપણી કઈ એ સુકૃતિ મળવાની નથી ને આપણે આગળ વધવાના નથી. તો અહીંયા કઈ છે, જો શાસ્ત્રો પર ક્યારેય શંકા ન કરો, ક્યારેય ભગવાન પર શંકા ન કરો, કારણ કે શાસ્ત્ર શું છે, તો શાસ્ત્ર અને ભગવાન આ કઈ ડિફરન્ટ નથી. ભાગવતમ, શ્રીમદ ભાગવતમ પોતે ભગવાન છે, શ્રીમદ ભગવદ્ ગીતા પોતે ભગવાન છે, આ પોતાના ભગવાનના વર્ડ્સ છે. તો આમાં કઈ ડિફરન્સ જ નથી. ભગવાનની ભક્તિ અને ભગવાનમાં કોઈ ડિફરન્સ નથી, કારણ કે ભગવાન તો એકદમ એ તો દિવ્ય છે જ, પણ એમની ભક્તિ પણ આપણે જયારે કરીએ છીએ, જે આપણે તમે સાંભળો છો કે હું બોલું છું કે આપણે ભગવાનને જયારે પૂજા કરે છે, કંઈ પણ આપણે ભગવાન માટે કરે છે, તો એ બધી પણ એક્ટિવિટી દિવ્ય છે, એ પણ બધી સ્પિરિચ્યુઅલ છે, એ કઈ મટીરિયલ એક્ટિવિટી નથી. અને આપણને ક્યારે સમજાશે, જયારે આપણે આ બધું માળા કરશું ને આપણે વાંચન કરશું, સાંભળતા રહેશું, ઓથોરાઇઝ સોર્સિસથી જયારે સાંભળશું ત્યારે આપણને એ સમજણ પડશે. અને ભગવાન તો સૂરજ જેવા છે, સૂર્ય જેવા છે, એ તો સૂર્ય જેવું પ્રકાશ આપે છે, ત્યાં કોઈ દિવસ અંધકાર નથી હોતું. જ્યાં સૂરજ હોય છે ત્યાં અંધકાર નથી હોતું, ભગવાન જ્યાં હોય છે તો ત્યાં અજ્ઞાનતા નથી હોતી. અહીં આપણે આગળ લઈએ તો અહીંયા પ્રભુપાદ કહે છે કે ઇફ વન સ્ટડીઝ ધ વેદાસ વિધાઉટ ફાઇન્ડિંગ ધ ગોલ, જે વેદાસ આમ જ વાંચે છે કર્મકાંડની જેમ, કે ભલે કર્મકાંડ માટે કરું છું અને એને ગોલ જ નથી ખબર કે વેદાસનું શું છે, કે વેદાસનો ગોલ શું છે કૃષ્ણ, તો હી સિમ્પલી વેસ્ટિંગ હિઝ ટાઈમ, હિઝ વેલ્યુબલ ટાઈમ. તો એનો આખો જે ટાઈમ મેળ્યો છે, જે મનુષ્ય લાઈફ મળી છે, આ એટલી રેર છે અને એટલી ઇમ્પોર્ટન્ટ છે કે આપણે એનો ગેરફાયદો નહીં પણ એનો ફાયદો પાડવાનો છે, કે આપણે આ લાઈફ મળી છે તો આપણે એનો ફાયદો પાડવાનો છે. અને આપણો એ ફાયદો શું છે, એ પણ કલયુગના લાઈફનો તો એટલો ઈઝી ફાયદો છે. ભગવાન આપ્યું છે કે તમારે ખાલી નામ મહામંત્રનો જાપ કરવાનો છે, એ એટલી ઈઝી પ્રોસેસ આપી છે, પણ એ પણ આપણને કરવામાં આપણે એટલા સ્ટ્રગલ આવે છે. એ સ્ટ્રગલ્સ આવશે, કેમ આવશે, કારણ કે આપણે એટલા બધા અનર્થા કર્યા છે લાઈફમાં, પણ અત્યારના કૃષ્ણનું નામ આવે છે, એ સૌથી મોટું આપણને કે સૌભાગ્ય જે છે, બહુ મોટું ઓસ્પિશિયસ આપણને આવ્યું છે કે આપણે કૃષ્ણનું નામ લઈ શકે છે. વાલ્મીકીને નાગમુનિએ કીધું તો ખાલી તારે રામ રામ કહેવાનું છે. વાલ્મીકી રામ એ નતો બોલી શકતા, એ મારા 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 કરતા હતા, તો પણ એમને વાલ્મીકી ઋષિ બની
તો આપણે તો બોલી શકીએ છીએ કૃષ્ણ નામ, તો પણ આપણે લેવું નથી, કારણ કે આપણે એટલા બદજીવ થઈ ગયા છે. તો આપણને જયારે આ બધું મળે છે તો આપણે એનો ફાયદો કેમ ના ઉપાડે અને કેમ આગળ ના વધે. કેટલા લોકો છે આપણા આજુબાજુ જેને લોકોને ભગવાનનું નામ લેવાનું પણ ટાઈમ જ નથી, પણ આપણને એ મળે તો છે અને આપણને ખબર છે એનું શું આપણે રિઝલ્ટ થવાનું છે. इति गुह्यतमं शास्त्रम् इदम् उक्तं मया नघ एतद् बुद्ध्वा बुद्धिमान् स्यात् कृतकृत्यश्च भारत. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે આ બધું જે મેં હમણાં કીધું છે આ બધું ગુપ્ત જ્ઞાન છે. આ બધા વૈદિક શાસ્ત્રોને જે બધું આપ્યું છે બધું ગુપ્ત ભાગ છે આખા વૈદિક શાસ્ત્રોનો. તો વૈદિક શાસ્ત્રોનો ગુપ્ત ભાગ શું છે કે જે વેદાસનો જે ગોલ છે મેન એ ભગવાન કૃષ્ણ છે. અને કૃષ્ણ ભગવાનને પ્રાપ્ત કેવી રીતે કરવાના છે, તો આપણે તો પેલા 3 ગુણોથી આપણે પરે થવાનો છે, આપણે ભક્તિ કરવાની છે, આપણે ગુરુના શરણે આવીને એની પરંપરામાં આપણે બધું વેદાસનો અધ્યાય કરવાનો છે, ધ્યાન કરવાનું છે, શ્રવણ કરવાનું છે, કીર્તન કરવાનું છે, એમનું નામ જાપ કરવાનું છે, એમને સ્મરણ કરવાનું છે. તો આ બધું ભક્તિ ભાવથી કરવાનું છે, પ્રેમ ભાવથી કરવાનું છે. ત્યારે આપણે સમજાશે કે ભગવાન કોણ છે, ભગવાન શું છે, આપણો સંબંધ શું છે ભગવાન સાથે, એ આપણને ત્યારે સમજાશે. તો એ ભગવાન કહે છે કે જેને આ જ્ઞાન જેને આ સમજાય છે તો એ મારી માટે એ બુદ્ધિમાન કહેવાય છે. અને જ્યારે આ બધું પ્રયાસ કરશે તો એને ત્યારે એ સંપૂર્ણ થાય છે, ત્યારે એને પરફેક્શન મળે છે. તો આપણે તો એટલો ઈઝી પ્રોસેસ આપી દીધો છે ચૈતન્ય મહાપ્રભુએ, પ્રભુપાદે એટલો ઈઝી પ્રોસેસ આપ્યો છે કે આપણા ધ્યાનમાં બેસીને આપણે બ્રહ્મ જ્યોતિર્ને પરમાત્મા સુધી પહોંચવાનું છે ને આપણે કર્મયોગ કરીને આપણે પછી જ્ઞાન સુધી આવવાનું છે. આપણે ઓલરેડી બધું આપી દીધું છે. હવે કીધું છે કે ખાલી તમે નામ જાપ કરો ને 4, જે ગઈકાલે મેં કીધું કે પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે તમારા શિષ્યનું શું થશે, પ્રભુપાદ કે જે આ 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ ફોલો કરશે, જે માંસ મછલી ને બધું નહીં ખાય, નોનવેજ નહીં ખાય, જે વ્યસનો ખોટા વ્યસનો નહીં રાખે, સિગરેટ, દારૂ, ચાય, કોફી, કાંદા, લસણ એ બધું છોડી દેશે, જે ગેમ્બલિંગ, જે શું કહેવાય જુગાર નહીં કરે અને જે ગેરસંબંધ નહીં રાખે, બસ આ 4 વસ્તુ ફોલો કરશે. અને 16 માળા પ્રભુપાદે 16 માળા કીધી છે, એમના ગુરુએ તો 64 કીધી હતી, પણ પ્રભુપાદને ખબર છે કલયુગના માણસો પાસે એટલો ટાઈમ નથી, તો એમને આપણી માટે કટ કરી નાખી 16 માળા. પણ એકચ્યુઅલી જોવા જઈએ તો 64, પણ ઠીક છે આપણે 16 થી તો સ્ટાર્ટ કરીએ અત્યારના. તો 16 માળાના 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ બધા આટલું જ ફોલો કરવાનું છે. અને ભગવાન કે છે એમાં પછી તમને પરફેક્શન મળશે ને મળશે. અત્યારના આપણને લાગે છે કે ભૌતિક જગતમાં આપણને બહુ મજા આવી રહી છે, બહુ જ મજા આવી રહી છે, એન્જોય કરી રહ્યા છે. આ બધું કરીને તો કંટાળો આવે છે, આ તો બોરિંગ છે, આમાં કઈ મજા નથી આવતી. પણ પ્રભુપાદને વેદાસ શું કહે છે કે પેલા તમને પોઈઝન જ લાગશે, જહેર જ લાગશે, પણ પછી જે આનંદ આવશે એનું તમને કઈ અનુભૂતિ જ નહીં હોય કે એટલું આનંદ આવશે. તો આ એવી રીતે છે કે પેલા આપણને લાગે છે કે આમાં તો કઈ છે નહીં, ઇન્ટરેસ્ટ નથી, ને થશે કારણ કે આપણા એવા અનર્થા છે. પણ જેવી જેવી આપણે વધતા જશું, ભક્તિમાં વધતા જશું, જેવી જેવી શ્રદ્ધા વધશે ભગવાન માટે, જેવો ભાવ વધશે, તો ઓટોમેટિકલી આપણને આનંદ આવવાનો છે. આપણે બધા ડિટેચ થતા રહેશું આ બધી ભૌતિક ચીજોથી, મટીરિયલ વર્લ્ડથી, આ બધી ઈચ્છા, ઇન્દ્રિયો તૃપ્તિથી ને બધું આપણું જયારે આપણે ડિટેચ થશું તો ઓટોમેટિકલી આપણને ભગવાન માટેનો જે ભાવ છે એમાં જે આનંદ આવશે એ અલગ જ હશે. અને ત્યારે આપણે એકચ્યુઅલ મુક્ત કહેવાશું, ત્યારે આપણે એકચ્યુઅલ લિબરેટેડ કહેવાશું, અને ત્યારે આપણને એકચ્યુઅલ પરફેક્શન મળશે. આપણી અત્યારના શું છે દુર્બલતા હૃદયની, કે આપણે આ બધા બસ આ ઈચ્છા તૃપ્તિ અને ઇન્દ્રિય તૃપ્તિમાં આપણે ફસાયેલા છે, ત્યાં આપણે અટકેલા છે, અને આપણે બસ વધારે ઈચ્છા પૂર્તિ કરવા માંગીએ છીએ. તો એ આપણી હૃદયની દુર્બલતા છે, અને એ જ આપણને પાછું નીચે ખેંચી રહ્યું છે. ને જે બધી આસક્તિ છે, આ બધી ભૌતિક જગતના સ્વામી બનવાની ને માન, અભિમાન, સન્માન, એના માટે આપણે જે કરી રહ્યા છે, તો એ બધું આપણને એકચ્યુઅલી બાંધી રહ્યું છે. એ બધું ખાલી આપણે એમાં બંધાઈ રહ્યા છે. પણ આ જયારે આપણે માળા કરીએ છીએ, બધું વાંચીએ છીએ, સાંભળીએ છીએ, તો એ આપણને બધું મુક્ત કરે છે. એનાથી ધીરે સ્લો પ્રોસેસ છે, પણ એ પ્રોસેસ એ પરફેક્શનમાં લઈ જશે આપણને. પણ બાકી જે આપણે ભૌતિક ચીજો કરે છે એમાં પણ પરફેક્શન નથી મળવાનું, એમાં આપણે ખાલી બંધાવાના છે ને બદજીવ થવાના છે. તો અહીંયા આપણો આ ચેપ્ટર પૂરો થાય છે. તો અહીંયા ચૈતન્ય મહાપ્રભુના ભગવદ્ ગીતા, એટલે આપણે ભગવદ્ ગીતા સાંભળવાની છે, માળા કરવાની છે. અહીંયા જો ફોરેનર્સ જે છે, શિષ્ય છે, પ્રભુપાદના ડિસેપલ્સ છે, કેવી રીતે એ લોકો વૈદિક કપડા પહેરીને મૃદંગ વગાડે છે, એમના બાળકોને પણ આવી રીતે
ભક્તિ કરાવે છે, આ જો ચામર ફરાવે છે ભગવાનના સામે, તો પ્રભુ બધા આવા લોકોને એકદમ ટ્રાન્સફોર્મ કર્યા છે. તો આપણે તો ઓલરેડી ખબર છે કે કૃષ્ણ ભગવાન છે, તો આપણે ખાલી આગળ વધવાનું છે કે ભક્તિ કેવી રીતે કરવાની છે. તો અહીંયા પ્રભુ વાત કહે છે ચેન્ટ એન્ડ બી હેપી. તો બધા હાથ ઊંચા કરીને કહ્યું મારી સાથે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે